राम हरे हरे, हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम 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 हरे हरे, हरे हरे कृष्णा कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम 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 हरे हरे। जी थैंक यू। हरे कृष्णा। हरे कृष्ण प्रभु जी। हरे कृष्णा। हरे कृष्ण। हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण माता जी। हरे कृष्ण। के श्रीला प्रभुपाद की जय। આપણે ત્રીજા દિવસનું ડિસ્કોર્સ ચાલુ કરીશું। ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपं कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरुं श्रीयुतं पदकमलं श्रीगुरुं श्रीवैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगणरघुनाथान्वितं तं सुजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेव श्री राधा कृष्ण पादान् सहगण ललिता श्री विशाखांश्च। हे कृष्ण करुणा सिंधु दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्यैव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय। श्री कृष्ण चैतन्य अद्वैत गदाधर श्रीवास आदि गौर भक्त वृंद। हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। श्रीला प्रभुपाद की जय। भगवत गीता की जय। हरे कृष्ण। Okay. I will be sharing the file. Just a moment. Okay. મારી સ્ક્રીન બધાને દેખાય છે? हाँ देखाय प्रभु। મારો અવાજ ક્લિયર છે ને? અવાજ પણ ક્લિયર છે। हाँ हाँ क्लियर છે પ્રભુ जी, બધું ક્લિયર। થેન્ક યુ। સો આપ સૌનું પુનઃ ત્રીજા દિવસના આ ભગવદ્ ગીતા યથારૂપના 18 દિવસના તપ યજ્ઞમાં હું હૃદયપૂર્વક સ્વાગત કરું છું।
ઇસ્કોન રાધા ગોવિંદા મંદિર નંતુર મેંગલોર તરફથી આજે વિશ્વવ્યાપી અને વિશ્વનો સૌથી મોટો કાર્યક્રમ ચાલી રહ્યો છે. એમાં જોડાવા માટે હું સર્વપ્રથમ આપ સૌનું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. ત્રીજો દિવસ છે અને તમે લોકો એ જ રીતે જેવી રીતે એક નિશ્ચય બનીને ખૂબ જ ઉત્સાહપૂર્વક અને ધૈર્ય સાથે જોડાયા છો આજે, એ જોઈને મને બહુ આનંદ થાય છે. કારણ કે ગઈકાલનો જે અધ્યાય હતો, બીજો અધ્યાય, એ આપણે ડિસ્કસ કર્યો એ પ્રમાણે ઇટ વોઝ સમવોટ કોમ્પ્લિકેટેડ. કારણ કે આખા બધા વેદોનું જે નિચોડ છે એ ભગવદ્ ગીતામાં છે અને ભગવદ્ ગીતાનો નિચોડ છે એ બીજા અધ્યાયમાં છે. એનું નામ જ ગીતાનો સારાંશ છે, ધ ઇસેન્સ ઓફ ગીતા. તો એ થોડો ડિફિકલ્ટ પડે કારણ કે બધા જ કોન્સેપ્ટ એક સાથે તમારા ઉપર નાખી દેવામાં આવે તો યુ નો સો મેની થિંગ્સ ટુગેધર કે આ બી છે, આ બી છે, આ બી છે, અને છતાં પણ તમે યુ આર બેક ટુ અગેન ચેપ્ટર 3. તો દેટ ઇઝ અ વેરી ગુડ પોઈન્ટ અને મને બહુ આનંદ થાય છે. આપણે ત્રીજો અધ્યાય શરૂ કરીએ જે કે જેનું નામ કર્મયોગ છે. કારણ કે અર્જુનજી છે એ આપણા માટે બહુ જ ઉપયોગી કામ કરી રહ્યા છે. આપણે કાલે ડિસ્કસ કર્યું એમ અર્જુન ભગવાનના અનન્ય ભક્ત છે, બરાબર? એટલે એમને માયામાં પડવાનો કોઈ સવાલ જ નહોતો. પણ ભગવાન એના પ્રિય ભક્તને, અનન્ય ભક્તને માધ્યમ બનાવે છે કે જેથી કરીને આજે 5,500 વર્ષ પછી પણ આપણે આ ભગવદ્ ગીતાના અમૃતનો આનંદ લઈ રહ્યા છીએ, રાઈટ? સો અર્જુનજી, આમ તો ભગવદ્ ગીતા બીજા અધ્યાયમાં જ પૂરી થઈ જાત, પણ હવે અર્જુનજી પ્રશ્ન પૂછીને 18મા અધ્યાય સુધી એક એક પોઈન્ટ, એક આસ્પેક્ટ એકદમ ક્રિસ્ટલ ક્લિયર કરી રહેશે. અને સાચા શિષ્યની એ જ મોટી પરખ છે કે એ ઝીણવટમાં જાય. લોકો કહે છે ને, જેને કામ કરતા હોય કે ડેવિલ લાઇઝ ઇન ડિટેલ. તમે કોઈ પણ કાર્યમાં ઊંડા ઉતરો ને ત્યારે તમને ખબર પડે કે એમાં કેટલા ઇસ્યુઝ છે અને તમારે એને કઈ રીતે મેનેજ કરવાના છે, રાઈટ? તો અર્જુન બી ભગવાને આટલા બધા કોન્સેપ્ટ, 5 એના પ્રશ્ન હતા, 5 એને ભગવાને ડિટેલમાં આન્સર આપી દીધો. લાઈક પહેલો પ્રશ્ન કરુણા, તો ભગવાને 20 શ્લોકોનો ઉપયોગ કર્યો, 11મા શ્લોકથી લઈને 30મા શ્લોક સુધી, રાઈટ? અને ભગવાને વાય કરુણા ઇઝ નોટ ઇમ્પોર્ટન્ટ, આઈ મીન નોટ એપ્લિકેબલ આ કેસમાં, એ એમને સમજાવ્યું. એવી રીતે બાકીના 4નું પણ સમજાવ્યું. અને ઇમ્પોર્ટન્ટ શ્લોક જે મેં તમને ગઈકાલે કીધો એ કયો હતો? બીજા અધ્યાયનો 7મો શ્લોક, આઈ થિંક. અને એમાં અર્જુન કહે છે, કાર્પણ્ય દોષો ઉપહત સ્વભાવ પૃચ્છામિ ત્વામ ધર્મ સમૂઢ ચેતા યત શ્રેયસ્યાન નિશ્ચિતમ બ્રૂહિ તન્મે શિષ્યસ્તેહમ સાધિમામ ત્વામ પ્રપન્નમ. તો આખી ભગવદ્ ગીતાને 2 શબ્દોમાં કેવી હોય તો શું કહેવાય? ભગવત શરણાગતિ. અને અર્જુને 7મા શ્લોકમાં એ શરણાગતિ લઈ લીધી. એણે એનું ગિયર ચેન્જ કર્યું કે નાઉ આઈ એમ નો મોર યોર ફ્રેન્ડ લોર્ડ, આઈ એમ યોર ડિસાઇપલ. હું તમારો શિષ્ય છું. પ્લીઝ ગાઈડ મી, પ્લીઝ ઇન્સ્ટ્રક્ટ મી. અને કેવી રીતે મને ઇન્સ્ટ્રક્ટ કરો? મારું શ્રેય હોય એ મને કરો. મને પ્રેય નહીં, શોર્ટ ટર્મ બેનિફિટ નથી જોઈતો, મને લોંગ ટર્મ બેનિફિટ જોઈએ છે, શ્રેય. સો દેટ ઇઝ હાઉ હી હેઝ ટોલ્ડ. તો પહેલા ચેપ્ટરમાં આપણે જોયું તો 3 ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ હતા કે 14મા શ્લોકથી 19મા શ્લોકમાં બહુ ક્લિયર કરી નાખ્યું કે ભગવાન જે છે એ અર્જુનની સાથે છે, અર્જુનનો વિજય નિશ્ચિત છે. તો આપણે બધા પણ જો ભગવાનના શરણે જવાનો પ્રયત્ન આરંભ કરીએ તો આપણે પણ આ ભવ સંસારમાંથી આપણો પણ વિજય નિશ્ચિત છે. વિજયી થઈને આપણે બહાર નીકળી શકીએ. તમે બધાએ આ પહેલું કદમ તો ઉઠાવી જ લીધું છે 18 દિવસના કોર્સમાં જોડાઈને. અને એ જ રીતે જો આપણે આગળ વધતા રહીશું ઉત્સાહ, નિશ્ચય, ધૈર્યથી, તો ડેફિનેટલી વી કેન બીકમ વિનર ઇન ધીસ બિગ વોર. સેકન્ડ પોઈન્ટ કે અર્જુન જ્યારે એમ કહે છે ભગવાનને કે મારો રથ 2 સેનાઓની વચ્ચે લઈ જાઓ, ત્યારે ભગવાનને કયા નામથી ઉદ્દેશે છે? અચ્યુત. અચ્યુત માને કે જે ચ્યુત થાય નહીં. ચ્યુત કેમ ના થાય? તો ભક્તનું જ્યારે કામ પડે ને ત્યારે ભગવાન બધું મૂકીને એ ત્યાં પહોંચી જાય. એ એમનું અડગપણ છે. ભક્તને ખબર હોય કે ના હોય, પણ ભગવાન એનું કામ માટે પહોંચી જાય, એટલે એમને અચ્યુત કહ્યા છે. અને ઇતિહાસમાં ઘણા દાખલા છે, આપણે ડિસ્કસ કર્યા હતા, નરસિંહ મહેતા, મીરાબાઈ, તુકારામજી, સો મેની એક્ઝામ્પલ્સ, રાઈટ? અને થર્ડ પોઈન્ટ કે કૃષ્ણ છે એને પોતાના ભક્તની સેવા કરવાનો આનંદ આવે છે. ભક્તનો કમાન્ડ લેવાનો, આદેશ લેવાનો એમને અત્યંત આનંદ આવે છે. એટલે અર્જુનના સારથી બનીને અર્જુન એમ કહે છે કે આ રથને વચ્ચે લઈ લો. એટલે ભગવાન એક ડ્રાઈવરની જેમ કમાન્ડ ફોલો કરી અને રથને વચ્ચોવચ લઈ જાય છે. એટલે હંમેશા ભગવાનને મજા આવે છે એના ભક્તની સેવા કરવાનો. These 3 are important points of chapter 1. Now chapter 2 માં 4 important point છે. એમાં 2.14 નો શ્લોક છે, નેહા વિક્રમનાશોસ્તિ
પ્રત્યવાયો ન વિદ્યતે સ્વલ્પમપ્યસ્ય ધર્મસ્ય ત્રાયતે મહતો ભયાત। આજે એકચ્યુઅલી કોઈ પણ શ્લોકને છે ને ABCD 4 ભાગમાં વહેંચી શકાય। શ્લોકા રિસાઇટેશન, વાય ઇટ ઇઝ ઇમ્પોર્ટન્ટ એન્ડ હાઉ ઇટ ઇઝ ડન, એ બી એક ક્લાસ છે। maybe if time permits sometimes we can take later, but excuse me, people can keep their mic off. So આ જે છે એમાં C અને D પાર્ટ બહુ ઇમ્પોર્ટન્ટ છે। સ્વલ્પમપ્યસ્ય ધર્મસ્ય એટલે તમે થોડોક બી પ્રયત્ન કર્યો હોય ને તો એ તમારા એકાઉન્ટમાં એડ થઈ જાય। મેં તમને ઇમોશનલ ઇન્ટેલિજન્સ ડેનિયલ ગોલેમેનનો એક્ઝામ્પલ આપેલો, તો એમાં તમે કઈ રીતે બીજી વ્યક્તિના સંબંધોમાં ઇમોશનલ બેંક એકાઉન્ટ મેન્ટેન કરી શકો એ સમજાવ્યું છે। તો એના કરતાં પણ આ હાયર કોન્સેપ્ટ છે સ્પિરિચ્યુઅલ એકાઉન્ટ। અને સ્પિરિચ્યુઅલ એકાઉન્ટમાં મેં તમને કોન્સેપ્ટ જે આપ્યો હતો કે તમારી જે પ્લસ પોઈન્ટ્સ છે એ ક્યારેય નીલ નથી થતા। લાઈક તમે એક્ઝામ ના આપો તો તમારે બીજું આખું વર્ષ જાય એની રાહ જોવાની અને પછી તમારે ભણી શકો, આ એક્ઝામ આપી શકો। પણ ભક્તિ યોગમાં તો એવું છે કે આપણે અમુક પ્રગતિ કરી અને પછી સમજો આપણે આ દેહ છોડવો પડ્યો તો નેક્સ્ટ બર્થમાં બી આપણે ત્યાંથી જ ચાલુ કરવાનું જ્યાંથી આપણે છોડ્યું હતું। એવું નહીં કે પહેલેથી ચાલુ કરો, ફરગેટ અબાઉટ નેક્સ્ટ બર્થ। ઇવન આ જીવનમાં પણ તમે જ્યાંથી છોડો ત્યાંથી ચાલુ કરવાનું। એટલે જે બી પગલું ભરો છો દેટ ગિવ્સ રિટર્ન। તેને કહેવાય ને કે ડેફિનેટ રિટર્ન વાળી આ યોજના છે। ધ સ્કીમ વિચ ગિવ્સ ડેફિનેટ રિટર્ન, એ છે ભક્તિ યોગ। સો આપણે જે અત્યારે કરી રહ્યા છીએ એ વી આર ઇન્વેસ્ટિંગ ટાઈમ, એનર્જી, કોન્સન્ટ્રેશન ફોર હિયરિંગ ધ મેસેજ ઓફ લોર્ડ। અને એ પણ ભગવદ્ ગીતા યથારૂપમાંથી કે જે પરંપરામાં ઉતરી આવી છે, શ્રીલા પ્રભુપાદે આપણને આપી છે। મારો તમને બધાને ખૂબ જ વિનંતી છે કે પ્લીઝ જ્યારે તમે ટાઈમ મળે તો ડેફિનેટલી અનુવાદ અને ભાવાર્થ વાંચો। પ્રભુપાદના જે ભાવાર્થ છે ને ઓસમ છે। તમારું જેને કહેવાય ને કે ટોટલ સ્પિરિચ્યુઅલાઇઝેશન થઈ જાય કોન્શિયસનેસનું। અને એક વાર નહીં, બે વાર નહીં, રોજ થોડો ટાઈમ કાઢીને વાંચતા રહો, દેટ હેલ્પ્સ અ લોટ। અહીંયા આગળ ભગવાન પ્રભુપાદ શ્રીમદ ભાગવતમનો રેફરન્સ આપે છે, બહુ જ સુંદર શ્લોક છે। ત્યક્ત્વા સ્વધર્મં ચરણામ્બુજં હરેર ભજન અપક્વોથ પતેત તતો યદિ યત્ર ક્વ અવાબ્રદ્રમ અભૂત મનુષ્ય કિમ કુવાર્થ આપતો ભજતામ સ્વધર્મ। તો એનો મિનિંગ બી બહુ સરસ છે। તમને ટાઈમ મળે સરસ વાંચજો, કારણ કે અમુક તો શ્લોક એવા હોય ને જોઈએ ને તો આપણને તરત જ એમ ઈચ્છા થઈ જાય કે લેટેસ્ટ એને ગાઈએ। પછી 41મા શ્લોકમાં કે ભક્ત કેવો હોવો જોઈએ, રિઝોલ્યુટ, જે મેં તમને કીધું ને નિશ્ચય, તો એ નિશ્ચયની વાત છે। વ્યવસાયાત્મિકા બુદ્ધિ રેકેહ કુરુ નંદન બહુ શાખાય અનંતાશ્ચ બુદ્ધયો વ્યવસાયિનામ। એટલે આપણે નિશ્ચય પકડી રાખવો પડે। આપણે જો નિશ્ચય છોડી દઈએ તો આપણને જે બી પ્રાપ્તિ થવાની હોય એ ના થાય। એટલે કોઈ પણ કાર્યમાં નિશ્ચય ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ। તો એનું અહીંયા આગળ મહત્વ સમજાયું છે। અને જનરલી તમે ભક્તિ માર્ગમાં આવો ને તો તમારો નિશ્ચય પાવરફુલ થતો જાય। યુ કેન ઓબ્ઝર્વ સ્લોલી। આમાં કેવું છે, પેલો ભૂખ લાગી હોય અને માણસે ખાવા બેસે ને તો એને જ ખબર પડે કે પેટ ભરાતું જાય છે, અને એટ વન પોઈન્ટ ઓફ ટાઈમ એ કે બસ ઇનફ, ભલે ને ગમે તેટલું એને ભાવતું હોય આપે। તો ભક્તિ માર્ગમાં કેવું છે કે તમને જ ખબર પડે કે તમારો નિશ્ચય ધીમે ધીમે સારો પાવરફુલ થવા મળ્યો। સો દેટ ઇઝ ધ ઇમ્પોર્ટન્ટ ક્વોલિટી ભક્તાસ ગેટ। ત્રીજો, ભક્તિ જે છે એ ત્રણેય ગુણોથી ઉપર છે। એ શ્લોક નંબર 45, ત્રૈગુણ્ય વિષયા વેદા નિસ્ત્રૈગુણ્યો ભવાર્જુન નિર્દ્વંદો નિત્ય સત્વસ્થો નિર્યોગ ક્ષેમ આત્મવાન। તો શું કીધું કે ત્રણેય ગુણોથી ઉપર જો જવું હોય, એટલે કાલે પ્રશ્ન પૂછ્યો હતો ને કે કોન્સન્ટ્રેશન કરવું હોય તો શું કરવાનું, તો 3 ગુણોથી ઉપર જવું પડે। હાઉ ટુ ગો દેટ, તો એનો રસ્તો અહીંયા આગળ બતાવ્યો છે। તમે ભક્તિ માર્ગમાં જાઓ તો વી કેન ગો અપ। અને ચોથું અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ અનધર શ્લોક ઇઝ 61, તાની સર્વાણી સંયમ્ય યુક્ત આસીત મત્પર વસેહિ યસ્યેન્દ્રિયાણિ તસ્ય પ્રજ્ઞા પ્રતિષ્ઠિતા। જે મનુષ્યો સમગ્ર ઇન્દ્રિયોને નિયંત્રણમાં રાખી ઇન્દ્રિય નિગ્રહ કરે છે તેની ચેતના મારામાં સ્થિર કરે છે, તે સ્થિર બુદ્ધિ વાળો કહેવાય છે। એટલે સેન્સ કંટ્રોલ ઇઝ પોસિબલ બાય વોટ? બાય ડેડિકેટેડ ભક્તિ। કૃષ્ણની ભક્તિ કરીએ ને તો આપણને સેન્સ કંટ્રોલ ઇઝી પડે। એટલે સેન્સ કંટ્રોલ માટે સ્પેશિયલ ક્લાસ ભરવાની કે સેન્સ કંટ્રોલ માટે જાતના વિડીયો જોવાની કંઈ જરૂર નથી। કોન્સન્ટ્રેશન વધારવું હોય, માઇન્ડ કંટ્રોલ કરવો હોય, સેન્સ કંટ્રોલ કરવો હોય તો ભક્તિમાં આગળ વધવાનું। પેલું કહે છે ને કે અંધારાને લાકડી મારીએ તો ના જાય, દીવો લાવો એટલે ઓટોમેટિક અંધારું જતું રહે। એટલે પેલી સાયન્સમાં આવે છે પેલી એક્સિસ આવે, ખબર છે, વચ્ચે 0 હોય, એક સાઈડ બધું પોઝિટિવ, એક સાઈડ બધું નેગેટિવ। એટલે નેગેટિવમાંથી ઓછા કરવું હોય તો શું કરવું પડે? પોઝિટિવ બાજુ જવું પડે। જેમ જેમ પોઝિટિવ બાજુ જાઓ એમ એમ ઓટોમેટિક નેગેટિવ ઓછું થતું જાય।
તો દેટ ઇઝ ઇમ્પોર્ટન્ટ. અને એમાં પ્રભુપાદે બહુ જ સુંદર શ્રીમદ ભાગવતમનો શ્લોક 9મા ખંડમાંથી કોટ કર્યો છે. સવૈ મન કૃષ્ણ પદાર વિંદ્યોર વંચાસી વૈકુંઠ ગુણાનુવર્ણની કરોર હરેર મંદિર માર્જનાદિશુ શ્રુતિમ ચકારાચ્યુત સત્કથોદય મુકુંદ લિંગાલય દર્શને દૃશો તદ્વૃત્ય ગાત્ર સંસ્પર્શે સંગમમ ઘ્રાણમ ચ તત્પાદ સરોજ સૌરભે શ્રીમદ તુલસ્યા રસનામ તદર્પિતે પાદૌ હરે ક્ષેત્ર પદાનુસર્પણે શિરો ઋષિકેશ પદાભિવંદને કામમ ચ દાસ્ય નતુ કામ કામ્યા યથોત્તમ શ્લોક જનાશ્રય આરતી. આ બહુ ઇમ્પોર્ટન્ટ છે. ભલે ખબર પડે ના પડે, પણ આપણે આ સાંભળીએ ને તો બી મન ઓટોમેટિક એના કોર્નરમાંથી પવિત્ર થવાનું ચાલુ થઈ જાય. રાજા અંબરીશની પ્રાર્થના છે કે એમને એમના બધા ઇન્દ્રિયો કેવી રીતે ભગવાનની સેવામાં લગાવી દીધા, તો એ આમાં બતાવ્યું છે. તો પ્રભુપાદની ભગવદ્ ગીતાના આપણે ભાવાર્થ વાંચીએ ને તો એનું બધું જ ચૈતન્ય ચરિતામૃતમાંથી જે ઇસેન્સ હોય એ શ્લોક માટેનું, ભાગવતમમાંથી જે ઇસેન્સ હોય, કઠોપનિષદમાંથી જે ઇસેન્સ હોય, બધી જગ્યાની જેને કહેવાય ને નદીઓ બધી સાગરમાં મળે એમ બધું જ આપણને મળી જાય. તમે એક ભગવદ્ ગીતા પુસ્તક જ વાંચો, તમને કશું જ બીજું વાંચવાની જરૂર ના પડે, બધું ત્યાં તમને મળી જાય. એટલે મારી તમને વિનંતી એટલા માટે હતી. હવે કમિંગ બેક ટુ અવર ચેપ્ટર નંબર 3, we are at 17, so we will start. ચેપ્ટરનું નામ છે કર્મયોગ. કર્મ આપણને બધાને ખબર છે કે કર્મ શું છે. કર્મ મતલબ કામ, કામ કરવું એને કર્મયોગ કહેવાય એવું કે છે, બરાબર ને? પણ કર્મ જે છે એ કર્મ આપણે જે કામ કરીએ એને 3 ભાગમાં વહેંચી શકાય. જસ્ટ ચાલુ થતા પહેલા આઈ વુડ લાઈક ટુ સે કે ભાઈ એક તો છે કર્મ ભોગ, કે ભાઈ કર્મ કરવાનું ભોગ ભોગવો, ભોગ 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 જ કર્યા કરો. કર્મનું તો ખાલી નામ જ હોય, બાકી ભોગ જ હોય. તો એને એક પ્રકાર છે પહેલો. બીજો પ્રકાર છે સકામ કર્મયોગ. સકામ એટલે મારે કંઈ જોઈએ છે ને હું કામ કરું છું, એ એક સકામ કર્મ છે, દેટ ઇઝ સેકન્ડ. અને થર્ડ ને ટોપમોસ્ટ છે નિષ્કામ કર્મયોગ, કે જે કામ આપણે ભગવાન માટે કરીએ, બરાબર? તો એ 3 ભગવાન આ જે અધ્યાય છે એ અધ્યાયમાં અર્જુનને કહે છે. તો આપણે આ 3જો અધ્યાય ચાલુ કરીએ, એમાં અર્જુનથી શરૂઆત થાય છે. અર્જુન બોલે છે આ અધ્યાયમાં કે ભાઈ જ્યાયસી ચિત કર્મણસ્તે મતા બુદ્ધિર જનાર્દન તત્કિમ કર્મણી ઘોરે મામ નિયોજયસી કેશવ. કે જનાર્દન, જો તમે બુદ્ધિને સકામ કર્મ કરતા શ્રેષ્ઠ માનતા હો તો મને આ યુદ્ધમાં શું કામ પ્રેરો છો? એટલે તમને ખ્યાલ હોય ને તો આગળના અધ્યાયમાં, એકચ્યુઅલી દરેક અધ્યાયનું સ્ટાર્ટ છે ને એનું મૂળ આગળના અધ્યાયમાં હોય. એટલે આગળના અધ્યાયમાં ભગવાને કીધું હતું કે ભાઈ બુદ્ધિ યોગથી લોકો જ્ઞાન યોગથી ભગવાનને એપ્રોચ કરી શકે છે અને કર્મયોગથી પણ કરી શકે છે. તો અર્જુન કહે છે જો બુદ્ધિ યોગથી જ્ઞાન યોગથી ભગવાન મળવાના જ હોય તો હું એનાથી જ ભગવાનને ના લઉં. અહીંયા આગળ 64 કરોડનું મૃત્યુનું કારણ બનું એના કરતાં તો બેટર છે કે લેટ મી ગો ટુ જંગલ અને ડુ સંન્યાસ. તો ભગવાન પછી અહીંયા આગળ એનો જવાબ આપે છે. એને એવું કહે છે કે ભાઈ તારી જે વિચારસરણી છે એ ગલત છે. લોકેસ્મિન દ્વિવિધા નિષ્ઠા પુરા પ્રોક્તા મયાનગ જ્ઞાન યોગેન સાંખ્યાનામ કર્મયોગેન યોગીનામ. આજે થિયોરિટિકલ પાર્ટ ચાલી રહ્યો છે. soon we will come to practical part, so just wait. I mean જે સેકન્ડ ચેપ્ટરનો જે થીમ ચાલી રહ્યો છે ને એ જ ચાલી રહ્યો છે. we will come to 2 most important aspect of practical. what practical we have to do. theory is also important. લાઈફમાં ખબર છે ને કે પેલા સાયન્સમાં હોઈએ તો થિયોરી બી કરાવે ને પછી તમારે લેબમાં જઈને પ્રેક્ટિકલ બી કરવાનું. ડોક્ટર ભણે તો ખાલી ચોપડીથી એમ જાણે કે ભાઈ આ શરીરને ક્યાંથી કાપવાનું, કેવી રીતે કાપવાનું ને હાઉ ટુ રીચ ટુ ધ ઓર્ગન અને હાઉ ટુ ઓપરેટ ધ ઓર્ગન. તો એ ખાલી વાંચવાથી ના થાય, પ્રેક્ટિકલ તો કરવો પડે, રાઈટ? તો આપણે બી આજે 2 પ્રેક્ટિકલ ઇમ્પોર્ટન્ટ પ્રેક્ટિકલ જોવાના છે. વી વિલ સી ધેટ. તો શરૂઆતના શ્લોક છે એમાં એનો જે તાત્પર્ય છે એમાં એવું કહે છે કે ભાઈ કર્મકાંડ એક ચાલે છે. કર્મકાંડથી આપણે દેવતાઓની પૂજા કરીએ અને દેવતાઓ પાસે વિનંતી કરીએ કે અમારે આ જોઈએ છે, તે જોઈએ છે, ફલાણું જોઈએ છે, ઢીકણું જોઈએ છે. તો ઓકે, દેવતાઓ તમને સંભાવ્ય આપે છે. પણ કર્મયોગ જે છે એ કર્મયોગ એવો છે કે ભગવાનની પરમ કૃપાને પ્રાપ્ત કરવા અને સેવા કરવા માટે માણસ સતત પ્રયત્નોમાં વ્યસ્ત રહે. હવે આમાં ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. એકચ્યુઅલી ભગવાનની સેવા કરવામાં આપણે કહીએ ને એટલે બધા એવું વિચારે કે આ ભગવાનની સેવા કરવા માટે સતત પ્રયત્નશીલ કોણ હોય? જે મંદિરમાં લે ને અને જે સંન્યાસી બની જાય એ બધા કરે. બાકી આપણે તો રૂટીન કામ, આપણે ગૃહસ્થ રહ્યા, જવાબદારી વાળા રહ્યા, તો આપણે આપણા માટે કંઈ એપ્લિકેબલ થતું નથી. પણ આઈ વોન્ટ ટુ કરેક્ટ હિયર, ધીસ ઇઝ એપ્લિકેબલ ટુ અસ. ઇસ્કોનનો ટોટલ જેટલી સ્ટ્રેન્થ છે ને લાખો લોકો, એમાંથી લેસ ધેન 1% ઇઝ રેસાઇડિંગ ઇન ટેમ્પલ. બાકી બધા જ ગૃહસ્થ છે, બરાબર? અને ભગવાને જે કંઈ બી કીધું છે ને એ એપ્લિકેબલ. ભગવાન પોતે ગૃહસ્થ હતા
અર્જુન પણ ગૃહસ્થ છે, રાઈટ? તો જે આદેશ છે, જે મેસેજ છે, દેટ ઇઝ ફોર અસ ઓલ્સો, ફોર અસ ઓનલી, મેઇન ઇમ્પોર્ટન્ટ થિંગ. તો આપણે પણ ઇવન તમે જુઓ તો ઘણા ભક્તો ખબર એવું જ કામ કરતા હોય કે જે બીજા બધા કરતા હોય. તમને એવું લાગે કે ગ્રોસ લેવલ પર કઈ ડિફરન્સ નથી, પણ એ પાછળની એમની માનસિકતા જુઓ, કોન્શિયસનેસ જુઓ ને, તો એ ટોટલી ડિફરન્ટ હોય. કે હી ફીલ્સ કે વાય હી ઇઝ ડુઈંગ ફોર ધ લોર્ડ, બીકોઝ એને એ કામ આપ્યું છે અને એ કામ કરવા માટે કરી રહ્યું છે, અને એનું જે ફળ છે એ પણ એ ભગવાનને અર્પિત કરે છે. વિલ સી આગળ જઈએ એટલે. તો અહીંયા આગળ પ્રભુપાદ ભાગવતમનો પહેલા ખંડનો શ્લોક રિફર કરે છે. બહુ જ ફેમસ શ્લોક છે. કદાચ મને એવું લાગે છે કે લાખો લોકોને મોઢે હશે, એટલો ફેમસ શ્લોક છે. સવૈ પુંસામ પરો ધર્મો યતો ભક્તિર અધોક્ષજે અહૈતુકી અપ્રતિહતામ યયાત્મા સુપ્રસાદતી. આપણને એવું લાગે કે આવું બધું તો કઈ વાતો છે, નિષ્કામ કર્મ ને એવું બધું, તો એવું કઈ શક્ય હોય? તો એને સમજાવવા માટેની આખી આ પ્રોસેસ ચાલી રહી છે. એટલે ટ્રાય ટુ કનેક્ટ ધેટ વે. આને આપણે કેવી રીતે એપ્લાય કરી શકીએ એમ વિચારીએ ને, તો એમાંથી આપણને બહુ સારું આઉટપુટ મળે. એનો મિનિંગ છે સંપૂર્ણ માનવ જાતિનું પ્રમુખ કર્મ એ જ છે કે સર્વોચ્ચ ગુણાતીત ભગવાનની પ્રેમપૂર્વક સેવામાં સમર્પિત રહે. આવો ભક્તિભાવ નિરુત્સાહ કે વિક્ષેપને ગણકાર્યા વગર સંપૂર્ણપણે આત્મસંતોષ આપે છે. તમને એમ લાગે ને કે હું અહીંયા આગળ બેસીને શું કામ બોલું છું, કે પેલા નિવેદિતામાં ત્યાં બેસીને એડમિનનું કામ 1.5-2 કલાક સુધી શા કામ કરે છે, આ પાછળ બેઠેલા 15 જણા આ બધા રોજે રોજ રાતના 2 વાગ્યા સુધી પ્રેઝન્ટેશન કન્વર્ટ ને, ક્વિઝ કન્વર્ટ ને, એના પછી કંઈ FAQ કન્વર્ટ ને જાતનું કરી રહ્યા છે. તે બધા શું કામ કરે છે? અહીંયા આગળથી ખબર પડે આપણને કે કામ તો પોતાનું કરવાનું, જે આપણે રોજી કમાવા માટે, આપણા ફેમિલીના ભરણ પોષણ માટે, આપણે સેવા કરવા માટે જે ધનની જરૂર છે એના માટે જે કરવું પડે. બાકી જે સમય મળ્યો તમને સંભાવ કાઢવાનો. કારણ કે જનરલી તો શું થાય કે મારે તો ટીવી બી 2 કલાક જોવું પડે, મારે છાપું સવારના કલાક વાંચવું પડે, દેન યુ હેવ ટુ સેટલ. ધીરે કાઢવાનું. ઇટ્સ નોટ અ વન ડે પ્રોસેસ. અને આપણી પાસે બી સનાતન સમય છે. ભગવાને કીધું નત્વે વાહમ જાતું નાસમ, એટલે આપણે અનંત સમય સુધી આપણે પહેલા બી હતા, અત્યારે બી છીએ અને ફ્યુચરમાં રહેવાના છીએ. એટલે ટાઈમ તો ટાઈમ છે, લાઈફ આફ્ટર લાઈફ. બટ વી નીડ ટુ નો કે આપણે કેવી રીતે ટ્રાવેલ કરવું છે. એકદમ ખડબચરા રોડ પર જવું છે, જે એકદમ રોલર કોસ્ટર રાઈડ, કે વી વોન્ટ ટુ ગો ઇન અ હાઈવે. તો અહીંયા આગળ કીધું છે ધીરે ભક્તિભાવ વધે, ઉત્સાહ વધે, અને સામે આવતા જે વિક્ષેપો હોય ને એ આપણને ધીરે પાસ કરવામાં વધારે અનુકૂળતા રહે. આ બહુ જ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે. એના પછી ચૈતન્ય ચરિતામૃતનો શ્લોક આપ્યો છે. સર્વોપાધિ વિનિર્મુક્તમ તત્પ્રવર્તેન નિર્મલમ ઋષિકેશ સેવમ ભક્તિર ઉચ્યતે. ભક્તિ કે ભક્તિમય સેવા, આપણી બધી જ ઇન્દ્રિયોને ભગવત સેવામાં સમર્પિત કરવી, જે સર્વોચ્ચ ભગવાન છે. જ્યારે શુદ્ધ આત્મા ભગવાનની સેવામાં સમર્પિત હોય તો બધી જ ભૌતિક પદ્ધતિ નિવૃત્તિ મેળવે છે અને સરળતાથી ભગવત ભક્તિમાં લીન થઈને ઇન્દ્રિયોની શુદ્ધિ થાય છે. એટલે ઇન્દ્રિયોની શુદ્ધિ કેવી રીતે થાય, તો એની આ પ્રોસેસ આપેલી છે. તો હવે ભગવાને અર્જુનને પહેલા તો જ્ઞાન યોગ બી કીધું ને કર્મયોગ બી કીધું. એટલે અર્જુન કહે છે ભગવાન હવે બહુ થયું, તમે મને કાં તો હનુમાનજીની જેમ લડવાનું કહો, કાં તો મને જે વ્યાસ મુનિની જેમ ધ્યાન કરવા માટે જંગલમાં મોકલો. તો એક જ વસ્તુ કહો, બે વસ્તુ ના કહો. મને બધું કહીને તમે આટલું બધું નોલેજ આપી દો છો, વેલકમ ટુ ધ નોલેજ, પણ મારે શું કરવાનું? તમે બી અહીંયા એવું વિચારતા હો ને કે અહીંયા કલાક પાસ કરી, આ બધી ઇન્ફોર્મેશન મળી, ક્યાં એપ્લાય કરવાની? એપ્લિકેશન ઇઝ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પાર્ટ ઓફ નોલેજ. નહીં તો ધીરે નોલેજ આપણું ભૂલાતું જાય. જો એપ્લાયમાં મૂકો તો યાદ રહે. એટલે ભગવાન પછી એને જવાબ આપે છે ચોથા શ્લોકમાં કે કામથી દૂર રહીને કે પ્રતિક્રિયાથી મુક્તિ મળી શકે, પણ ત્યાગ દ્વારા કોઈ સંપૂર્ણતા પ્રાપ્ત કરી શકતો નથી. 3જા અધ્યાયમાં, 5મા અધ્યાયમાં અને 18મા અધ્યાયમાં એક જ વાત ભગવાન ઢોલ વગાડીને કરે છે. શું વાત છે? વાત એ છે કે કર્મ સંન્યાસ ઇઝ નોટ પ્રિફર્ડ, શુડ નોટ બી સિલેક્ટેડ. કર્મ સંન્યાસ એ સામાન્ય વ્યક્તિ માટે નથી. સામાન્ય વ્યક્તિ તો જવા દો, અર્જુન ભગવાનનો અનન્ય ભક્ત હતો. એ વખતે દ્વાપર યુગ હતો. પરિસ્થિતિ અત્યારના કરતા ઘણી સારી હતી. લોકોનું આયુષ્ય અત્યારના કરતા ઘણું લાંબુ હતું. આપણે ચોથા અધ્યાયમાં ટાઈમ સ્કેલ જોઈશું તો એમાં આવશે. અને જસ્ટ તમારા ઇન્ફોર્મેશન માટે પણ અત્યારે કહી દઉં તો સતયુગમાં માણસનું આયુષ્ય 1 લાખ વર્ષનું હતું. આપણે ભાગવતમ વાંચીએ તો ખબર પડે કે કપિલ મુનિના ફાધર કરદમ મુનિએ 10,000 વર્ષ સુધી તપ કર્યું અને ભગવાનને પ્રસન્ન કર્યા. 10,000 વર્ષ અત્યારે માઇથોલોજી તમને લાગે, બટ વેન યુ રીડ ધ સ્ક્રિપ્ચર્સ, આપણે જયારે ભાગવતમ વાંચીએ ત્યારે ખબર પડે કે લાઈફ સ્પાન ચેન્જ થાય છે જેમ જેમ યુગ બદલાય.
ત્રેતામાં આવો તો 10,000 વર્ષનું આયુષ્ય છે, દ્વાપરમાં આવો તો 1000 વર્ષનું આયુષ્ય છે, અને કલયુગમાં આવો તો 100 વર્ષનું એવરેજ મતલબ મેક્સિમમ એચિવેબલ આયુષ્ય છે. સો દ્વાપરમાં બી ભગવાને અર્જુનને કીધું નથી કે કર્મ સંન્યાસ લે, તો અત્યારે તો ક્યાંથી, છતાં પણ લોકો આજકાલ પેલું એવું વિચારે છે, અરે ચલો સાધુ ના બને તો કઈ નહીં. ઘણા લોકો તો એવું વિચારતા હોય કે બહુ ટાઈમ થોડોક થાય ને તો મારે તો હરિદ્વાર જઈને રહેવું છે, મારે તો વૃંદાવન જઈને રહેવું છે. વાય? ઇટ ઇઝ વન કાઇન્ડ ઓફ સુસાઇડ ઓનલી. સુસાઇડ કરનારો માણસ શું કરે છે કે મને આ બધું પોસાતું નથી તો લેટ મી લીવ ધીસ બોડી. એના બદલે શરીર છોડી નથી શકતા તો પરિસ્થિતિ છોડે છે. ભગવાન એની મનાઈ કરે છે, તમારે એ કરવાનું નથી. નેક્સ્ટ જે શ્લોક છે 6થા શ્લોકમાં બી ભગવાન કહે છે કર્મેન્દ્રિયાણિ સંયમ્ય ય આસ્તે મનસા સ્મરન ઇન્દ્રિયાર્થાન વિમૂઢાત્મા મિથ્યાચાર સ ઉચ્યતે. બહુ જેને કહેવાય ને કે મોટો શબ્દ ઉપયોગ કર્યો છે ભગવાને, મિથ્યાચાર. જે ઇન્દ્રિયો અને કર્મના અવયવો પર નિયંત્રણ રાખે બહારથી, પણ જેનું મન ઇન્દ્રિય પદાર્થો પર નિવાસ કરે તે ચોક્કસપણે પોતાને ભ્રમિત કરે છે અને દંભી કહેવાય છે. ભગવાને યુઝ કર્યો છે. આ ફોટો જુઓ છો સાધુ મહારાજનો, દેખાય છે, બધું છોડી દીધું છે. અને તમે જુઓ તો ગળામાં બી એની પલની માળા પહેરેલી છે, હાથમાં કડા છે, અને ભિક્ષા માંગવાનું જે કહેવાય પાત્ર એ પણ છે, પણ વ્યસન છૂટતું નથી. સો ગમે તેટલું જો તમે એવું વિચારો કે હું બધું છોડીને જતો રહું અને કંઈક જે ક્યાંક સારી જગ્યાએ જઈને તીર્થધામમાં જઈને કરું હું ભગવાનનું નામ, ઇટ ઇઝ નોટ પોસિબલ. વી નીડ નોટ ટુ લીવ એવરીથિંગ. જે સિચ્યુએશનમાં છીએ એ જ સિચ્યુએશનમાં રહીને આપણે આપણી જાતને, આપણી ચેતનાને અપગ્રેડ કરવાની છે. એટલે નહીં તો શું થશે, આપણે દંભી બની જઈશું, અને દંભી બનીશું એટલે ત્યાં જઈને બી ક્યાંયનું ક્યાંય કંઈનું કંઈ એટેચમેન્ટ નીકળશે જ આપણી સાથે. એટલે આ જોઈને જ આપણને ખબર પડે છે. અહીંયા આગળ એક ફોટો છે, બહુ સુંદર ફોટો છે, મસ્ત એક પ્રકૃતિનું સ્થળ છે, જંગલ છે, વન છે, અને એમાં એક મુનિ હવન કરી રહ્યા છે. આની એક વેરી ઇફેક્ટિવ જેને કહેવાય સુંદર એક એની બેકગ્રાઉન્ડ છે. અને જે શાસ્ત્રોમાં લખ્યું છે ને એને તમે ખાલી માઇથોલોજી શબ્દ ક્યાંથી આવ્યો કે મિથ એટલે કે જસ્ટ વાર્તા છે, એવું નથી. એ શબ્દ એકચ્યુઅલી સંસ્કૃતમાંથી જ આવ્યો છે, પણ આ બધું સ્થળ સમય અને કાળ પ્રમાણે બનાવેલું છે. એટલે ઇટ ઇઝ ડિફરન્ટ પ્લેનેટ્સ, ડિફરન્ટ પોઈન્ટ ઓફ ટાઈમ, અલગ અલગ યુગોમાં, અને ફેક્ટ બની ગયેલી ઘટનાઓ છે. તો એમાં જે આ ભરત મહારાજનો ફોટો છે, ભરત મહારાજ એ વખતે સમગ્ર પૃથ્વીના એમ્પેરર હતા. એમ્પેરર યુ નો કે આખી પૃથ્વીમાં સામ્રાજ્ય એમનું એકલાનું જ હોય. એટલે જે રીતે આપણે કાલે વાત થઈ હતી કે હસ્તિનાપુરનો રાજા હતો તે આખી દુનિયાનો રાજા હોય. પછી એમ નહીં કે રશિયા અલગ ને અમેરિકા અલગ ને ચાઇના અલગ. નો, હી વિલ રૂલ એવરીવેર. એના પ્રતિનિધિ હોય ત્યાં આગળ, પણ his processor is quad-core processor, you know, કે સિંગલ પ્રોસેસર નથી. એટલે એટલા બધા એમને તૈયાર કરવામાં આવતા, ટ્રેનિંગ આપવામાં આવતી કે દે કેન રૂલ એન્ટાયર વર્લ્ડ. તો ભરત મહારાજ આખા વર્લ્ડના રાજા હતા ને એટલું જોરદાર રાજ્ય કરતા હતા કે લોકો એમને ખૂબ જ પ્રેમ કરતા હતા. પછી 50 વર્ષ થયા અને એમને ડિસાઈડ કર્યું કે ઇનફ, નાઉ આઈ હેવ ટુ લીવ. કયો? ગૃહસ્થાશ્રમમાંથી વાનપ્રસ્થાશ્રમ. સો આઈ મસ્ટ લીવ. બધી પ્રજા એમની પાછળ આવી કે તમે આ રીતે છોડશો નહીં અમને, અને રડવા મળી, એટલા બધા તકલીફ હતી. અને એમને કોઈ ફર્ધર નેક્સ્ટ કેપેબલ માણસ બી નહોતો દેખાતો, પણ ભરત મહારાજ બહુ નિશ્ચયપૂર્વક હતા અને એમને છોડીને એ જંગલમાં ગયા. પણ એમ કંઈ બધું છોડી દેવાથી મન તો બદલાતું નથી, મન તો એનું એ જ છે. અને ત્યાં આગળ ભગવાન તપ બી કરતા હતા. પણ એક દિવસ એમને જતા જતા જોયું તો એક નદીનું નાળું હતું નાનું, અને નાળાની બાજુમાં એમને જોયું તો એક હિરણનું બચ્ચું પડેલું હતું. એટલે તાજું જેને કહેવાય ને પ્રસવ થયેલું બચ્ચું હતું. તો એમને લાગ્યું કે આ બચ્ચાને મારે સાચવવું જોઈએ, નહીં તો કોઈ એનું ભક્ષણ કરી જશે. એમને લાયા ને એને સાચવવા મળે, એને થોડું પાલન પોષણ કરવા મળ્યા. પછી બચ્ચું તો એની જાતે ગમે ત્યાં ફરે જાય, પણ ભરત મહારાજને પણ એના પ્રત્યે આસક્તિ થઈ ગઈ. તો એ બી એની પાછળ ફરવા મળ્યા. અને એટલું બધું આસક્તિ થઈ, કારણ કે આસક્તિ તો પહેલાથી હતી જ મનમાં, તો બીજે ક્યાંકથી કાઢી, મહેલમાંથી કાઢી તો હિરણમાં ઘૂસી ગઈ આસક્તિ. તો અને એમ કરતા કરતા એક દિવસ એમનું મૃત્યુ થઈ ગયું, અને એ હરણને શોધવા જતા હતા અને મૃત્યુ થયું. અને એના કારણે એમનો બીજો જન્મ, કારણ કે જે ગઈકાલે બી છેલ્લા 3 શ્લોકોમાં તમે જોયું હશે, અંતકાળેનું ભગવાને કીધું છે. 8મા અધ્યાયમાં મૃત્યુ ઉપર આવશે. અંતકાળે જે માનસિકતા હોય એ જ માનસિકતા પ્રમાણે એમને નેક્સ્ટ જન્મ મળે, અને એમને બીજું શરીર હિરણનું મળ્યું, હરણનું શરીર મળ્યું.
અને પણ છતાં બી એમને આટલો બધો ત્યાગ કર્યો તો ભગવાનનું ધ્યાન જપ કર્યું હતું તો એમને એ વખતે પણ ચેતનામાં યાદ રહ્યું કે મારી ભૂલથી મને આ શરીર મળ્યું છે, પણ મારે હવે જાગી જવું જોઈએ, ચેતી જવું જોઈએ. અને પછી એ તીર્થધામમાં જાય છે અને ત્યાં આગળ જે ભક્તોનું વધેલું અન્ન હોય એ ખાય છે અને એ રીતે એમનો સમય પસાર કરે છે. પછી નેક્સ્ટ જન્મ એમને જળ ભરતનો મળે છે. અને જળ ભરત એટલે એમને એ વખતે એમને યાદ જ હોય છે, ભગવાન એટલી યાદ શક્તિ આપે છે. આગળ શ્લોકમાં બી આવશે સ્મૃતિ જ્ઞાનમ અપોહનમ છે, એટલે મેમરી પણ હું આપું છું અને ભૂલવાની શક્તિ પણ હું જ આપું છું. ઓકે, તો જળ ભરત બને છે ને એમને નક્કી કર્યું કે આજીવન હું કશું બોલીશ નહીં. તો એ કશું બોલે નહીં, બધા એમને જળ કહેવા મળ્યા. પછી એક રાજાનો રથ જતો હતો અને એમને કીધું કે ભાઈ આ રથ ઉઠાવવા માટે આ માણસ હટ્ટો કટ્ટો લાગે છે, એને લઈ લો. રથ એટલે પાલખી, સોરી. તો એને લઈ લીધા, પણ એ એવી રીતે ઊંચો નીચો થતો હતો તો રાજાને બહુ ખરાબ લાગ્યું. એટલે એકચ્યુઅલી નીચે કીડીઓ આવતી હતી અને ભરત મહારાજ બહુ સજાગ હતા કે મારાથી કીડીઓ મરવું ના જોઈએ, એટલે એમના પગ ઉઠાવતા રહેતા હતા. એના કારણે પાલખી હલવા મળી. રાજાએ એને જયારે ટોણો માર્યો ત્યારે એમને જ્ઞાનના શબ્દો કીધા અને એના કારણે એમને ખબર પડી કે આ તો મહાન મુનિ છે. એટલે ઓન ધ વે આખી પ્રોસેસમાં આપણે શું ફીડબેક લેવાનો છે કે ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ ઇઝ કે ચેતના ક્યાં છે બહુ ઇમ્પોર્ટન્ટ છે. બધું ત્યાગ કરી દો તો બી ચેતના તમારી સાથે જ આવવાની છે. એટલા માટે આપણે જ્યાં હોઈએ, જે પરિસ્થિતિ સ્થાને સ્થિતામ, જે પરિસ્થિતિમાં હોઈએ એ જ પરિસ્થિતિમાં ઇમ્પ્રુવમેન્ટ ચાલુ કરવાનું છે. કોઈ સંજોગો બદલવાની જરૂર નથી. નહીં તો લોકો વિચારે કે આ ભાઈને તો સારું છે, આ ભાઈ છે ને એમને આ પ્રકારનું કામ છે એટલે એમને ટાઈમ મળી રહેશે. પેલા જે છે એ તો મંદિરમાં રહે છે, એટલે મંદિરમાં રહે એટલે એમને તો કંપની સારી ને એટલે એ કરી શકે. પેલા છે એ એમને એકચ્યુઅલી જન્મથી જ એમના ઘરમાં બધા ધાર્મિક હતા ને એટલે કરી શકે. બધા જ બાના મળે આપણને કે આને સારું છે, પેલાને સારું છે, ઢીકણાને સારું છે, બધાને સારું છે, મારે બેકગ્રાઉન્ડમાં જ પ્રોબ્લેમ છે. એટલે એવું વિચારીએ તો વી કેન નોટ અપગ્રેડ. સો વી હેવ ટુ બી વેરી પોઝિટિવ કે જે બી સિચ્યુએશન ભગવાને આપી છે એ આપણા આગળના પ્રોગ્રેસ માટે અનુરૂપ થાય એવી જ આપી છે. એવું નહીં વિચારવાનું કે મારા કર્મોના કારણે મને આ મળી ગઈ છે તો હવે આમાંથી હું આગળ નહીં વધી શકું. ભગવાન રોજ ઓપોર્ચ્યુનિટી તક આપે છે. આપણે અત્યારે ભેગા થયા છીએ શું છે? મોટામાં મોટી ઓપોર્ચ્યુનિટી છે. ભગવાન જે બોલ્યા એનું ડિસ્કસ કરી રહ્યા છીએ આપણે, એનાથી ઉત્તમ ને એનાથી સારું શું હોઈ શકે? ભગવદ્ ગીતા આપણે સાંભળી રહ્યા છીએ, ડિસ્કસ કરી રહ્યા છીએ. દેટ ઇઝ ધ બેસ્ટ થિંગ વી કેન ડુ ઇન લાઈફ. પરિત્યાગના નામે પ્રવૃત્તિ છોડવી એ ખોટો ત્યાગ છે. આળસ અને અન્ય લોકો દ્વારા પરોપજીવી તરીકે ગણાવી શકાય. હવે આ એક બીજો પોઈન્ટ છે કે પરોપજીવી પેરાસાઇટ્સ જેને કહેવાય. આ જે બધા સાધુ મહાત્મા બની જાય છે, ઘણા લોકો ધ્યાન કરે 2-3 દિવસ સુધી ધ્યાનમાંથી બોલે જ નહીં. અચ્છા ઠીક છે, કંઈ ખબર ના પડતી હોય ના બોલે તો અલગ વાત છે, પણ તમને જો કંઈક ભગવાને થોડી બુદ્ધિ આપી હોય તો તમે બોલીને બીજાનું ભલું કરો. સાધુનો તો મતલબ શું છે? સાધુ હેઝ ટુ ગીવ સમ નોલેજ ટુ પીપલ સો દેટ અધર્સ અન્ડરસ્ટેન્ડ કે ભાઈ હું જ્યાં કરું છું, જે કરું છું એમાં શું સુધારવાની જરૂર છે. તો પરોપજીવી બની જાય અને કલાકો દિવસો સુધી બોલવાનું નહીં, મૌન રાખવાથી શું ફાયદો ભાઈ? હા, સો દેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. એટલે પરોપજીવી બનવું નહીં. ભલે 10 રૂપિયા કચરો વાળીને મરતા હોય ને તો એ માણસ વધારે સારો છે કે પેલા ઢોંગી માણસ કરતા કે જે ખાલી નાટક કરીને લોકો પાસેથી પૈસા કઢાવે છે. એટલે આપણે એ બી માણસને સમજતા આવડવું જોઈએ કે કોને ફોલો કરીએ છીએ આપણે, અને આપણે ખોટું વ્યક્તિને પ્રોત્સાહન નથી આપી રહ્યા. ખરો ત્યાગ એ છે કે કર્મ કરીને તેનું ફળ ઈશ્વરને સમર્પિત કરવું. એના માટે જંગલમાં જવાની જરૂર નથી. અને આળસુ અને પરોપજીવી બી કોઈ આપણને ગણશે નહીં. તો આ બધું કેવી રીતે કરવું આવશે? વી આર કમિંગ ટુ નાઉ પ્રેક્ટિકલ પોઈન્ટ. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રેક્ટિકલ પોઈન્ટ્સ આર કમિંગ. તો 3.9 શ્લોકા એમાં શું કહે છે કે કોઈ પણ કાર્ય હોય યજ્ઞ રૂપ કરવું જોઈએ અને વિષ્ણુના માટે કરવું જોઈએ. એવું વિષ્ણુ શબ્દ બી આમાં 3.9 માં યુઝ થયો છે. વેરી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. યજ્ઞાર્થાત કર્મણો અન્યત્ર લોકો અયમ કર્મ બંધન તદર્થમ કર્મ કૌંતેય મુક્ત સંગ સમાચાર. એટલે યજ્ઞ છે વિષ્ણુ માટે છે અને ભૌતિક જગતમાં બંધન ઉત્પન્ન થાય. તમે કંઈ બી કામ કરો ને તમે એવું વિચારો કે હું મારા માટે મારી ઇન્દ્રિયોને સંતોષ માટે કરું, તો હે કુંતી પુત્ર, એમની પ્રસન્નતા માટે આપણા નિયત કર્મ કરો. એ રીતે તમે બંધનથી મુક્ત રહેશો, નહીં તો તમે બંધનયુક્ત થઈ જાઓ. હવે જસ્ટ એક એક્ઝામ્પલ આપું આમાં. કોઈ આંબાનું બી લઈ આવ્યું. હા, બી એટલે ગોટલી જે આપણે કહીએ, અને પછી એની પાસે જમીન બી છે, બાય હેરિડિટરી વારસાગત જમીન મળી. એને વાઈ, એમાં પાણી, એને પોસ્યું, નાનો મોટો, બી કેટલાક વર્ષો પછી એમાં આંબો થયો. આંબામાંથી મસ્ત કેરીઓ આવી અને પછી એ કેરીઓ લીધી
અને કૃષ્ણ આઈને કહે છે કે ભાઈ આ કેરીઓ તારી નથી, મારી છે. તો પેલો કે ભગવાન તમે કર્યું શું? આ ગોટલી વાઈ મેં, એને બરાબર પાણી પીવડાવ્યું, ખાતર નાખ્યું, એનું ધ્યાન રાખ્યું, વાડ કરી, અને હવે મોટી થઈને ફ્રૂટ આવે તમે કહો છો મહારાજ? તો ભગવાન હશે. ભગવાન કહે છે કે આ બીજ કોને બનાવ્યું? બરાબર, જમીન કોને બનાવી? સૂર્યપ્રકાશ કોને બનાવ્યો? બરાબર, પાણી કોને બનાવ્યું? એ બધું તો મેં બનાવ્યું. ત્યાં કર્યું શું? ખાલી એક ગોટલી મૂકીને થોડું કામ કર્યું. 99.99% મેં કર્યું, અને તને કરવાની બુદ્ધિ ને શક્તિ પણ મેં જ આપી કે તારે શું કરવાનું છે. એટલે આપણે એવું માનતા હોઈએ કે હવે હું ધંધો કરું છું ને મારે આટલો બધો નફો થાય છે, તેમાં ભગવાનને શું કામ શું કરવાનું, શું કામ ભગવાનને આપવાનું? કે હું નોકરી કરું છું ને મારા આટલા લાખ રૂપિયા પગાર આવે છે, તો મારે ભગવાન માટે શું કામ વિચારવાનું? તો એ અહીંયા આગળ ક્લિયર થાય છે કે જો નહીં વિચારીએ ધેટ્સ ફાઇન, કારણ કે આપણને સ્વતંત્રતા, લિમિટેડ સ્વતંત્રતા ભગવાને આપેલી છે. તો એ આપણે નહીં વિચારીએ તો દરેક કાર્ય આપણું બંધન ક્રિએટ કરે છે. ઇટ ક્રિએટ્સ બોન્ડેજ. આપણને એવું લાગે કે આમાં શું બોન્ડેજ છે ભાઈ? ઇટ ક્રિએટ્સ બોન્ડેજ, કાર્મિક બોન્ડેજ જેને કહેવાય. અને કારણ કે દરેક કાર્યમાં કંઈ ને કંઈ ખામી રહેલી હોય છે, કે એ કાર્ય કરવાથી કંઈ ને કંઈ કોઈને કોઈ જીવને કોઈને કોઈ રીતે નુકસાન પહોંચે છે. દરેક કાર્યમાં કંઈક પાપ હોય છે. તેને જો તમારે પ્યુરિફાય કરવું હોય, કોન્શિયસનેસને જો પ્યુરિફાય કરવી હોય, તેના માટે શું કરવું પડે? તમારે એ કાર્યની પાછળની કોન્શિયસનેસ આપણે બદલવી જોઈએ કે હું ના, મારા માટે નથી કરતો. દેટ ઇઝ નંબર 1. નંબર 2 કે એનો જે ફળ હોય એ ફળ ભગવાનને અર્પણ કરો. દેટ્સ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. તો યજ્ઞ દ્વારા પ્રસન્ન થઈ દેવતા તમને પણ પ્રસન્ન કરશે, અને મનુષ્ય અને દેવતાની વચ્ચે સહયોગ થશે. હવે આ દેવતા નવું કેરેક્ટર આવ્યું. સો લેટ અસ અન્ડરસ્ટેન્ડ હિયર મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કે દાઈક અહીંયા આગળ જોઈ શકો છો કે ઇન્દ્ર ભગવાન છે, ગણપતિ દાદા છે, માતાજી છે, વરુણ દેવ હોય, અગ્નિદેવ હોય, વાયુદેવ હોય, ઘણા બધા દેવો છે. એટલે જેવી રીતે સરકારના ગવર્મેન્ટમાં બહુ જ બધા ઓફિસર્સ હોય ને, એડમિનિસ્ટ્રેટર્સ, યુ રિક્વાયર આટલા દેશને ચલાવવા માટે પણ આટલા બધા ઓફિસર્સ જોઈએ છે. તો આખા જગતને ચલાવવાનું છે. 14 ભુવન છે એવું કે છે, વી વિલ સી સમટાઈમ્સ. તો એ 14 ભુવનને ચલાવવા માટે, મેનેજમેન્ટ કરવા માટે તો જોઈએ ને. સવારે જે સૂર્યદેવ છે, સૂર્યદેવે પ્રકાશ આપવાનો છે, એમને ગરમી આપવાની છે. દેટ ઇઝ હિઝ જોબ. આપણને ભલે અહીંયા બેઠા બેઠા એવું લાગે કે ગોળો ફર્યા કરે છે અને થોડા ટાઈમ પછી ઠંડો થઈ જશે, ખબર નહીં, પણ મારી લાઈફ તો નીકળી જશે. યુ નો, સો નોટ ધેટ વે. ઇટ ઇઝ પ્રોપર એસાઇન્ડ રિસ્પોન્સિબિલિટી. આ બધા છે એ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના જે કહેવાય ને કે એમના રિપોર્ટી છે. રિપોર્ટી એટલે એ બધા એમના અંડરમાં કાર્ય કરે છે, ભગવાનના અંડરમાં. અને એમનો બી એક પીરિયડ હોય. ઇન્દ્ર છે તો ઇન્દ્રનું જે પોઝિશન છે એનો ટાઈમ છે. એનીબડી કેન બીકમ ઇન્દ્ર ઇફ હી ડઝ લોટ ઓફ પુણ્ય. લાઈક અમુક રાજસુ યજ્ઞ, અશ્વમેઘ યજ્ઞ કરે તો એને ઇન્દ્રની પોઝિશન મળે. અને બધાને ફિક્સ છે કે ક્યારે કોણ ઇન્દ્ર બનશે, વારા ફરતી વારા. તો આ બધી પોઝિશન્સ છે, રાઈટ? કે લાઈક પ્રાઇમ મિનિસ્ટરની પોઝિશન, તો એનો પીરિયડ હોય 5 વર્ષ, પછી પૂરું થાય એટલે ફરીથી he has to again revalidate himself. તેવી રીતે આ બધા દેવતાઓ છે. પણ દેવતાઓને સંતોષ રાખવો પડે, કારણ કે એડમિનિસ્ટ્રેટર્સ છે. તમે એને સંતોષ રાખવા માટે શું કરો? યજ્ઞ કરો તો they will be satisfied, અને in turn you will also get benefit. લાઈક કેવું, લાઇટનું બિલ ભરવું હોય તો તમારી લાઇટ કપાય નહીં, ના ભર્યું હોય તો આઈને ક્યારેક કાપી જાય, રાઈટ? તો ઇટ ઇઝ લાઈક ધેટ. સો વી હેવ ટુ એમને આપણે પ્રસન્ન કરવા પડે, રાઈટ? સો દેટ ઇઝ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પાર્ટ. અહીંયા આગળ દેખાય છે બધા બી દેવતાના ચિત્ર છે. તે રીતે દરેક એના દેવતા છે. જીવનની વિવિધ આવશ્યકતાઓની પૂર્તિ કરવાવાળા વિભિન્ન દેવતા યજ્ઞ સંપન્ન થવા પર પ્રસન્ન થઈને આવશ્યકતાની પૂર્તિ કરશે. ને ઉપહારોને દેવતાઓને અર્પણ કર્યા વગર ભોગવે છે એ નિશ્ચિત રૂપે ચોર છે. અહીંયા આગળ ચોર શબ્દનો ઉપયોગ કરવામાં આવ્યો છે. હવે આટલો સોલિડ શબ્દ ઉપયોગ કર્યો હોય અને છતાંય તમે એમ માનો કે જે મને મળે છે એ બધું મારું જ છે, મારા જ કર્મથી મળ્યું છે, મારા જ નસીબથી મળ્યું છે, તો દેન વોટ વી આર એકચ્યુઅલી આપણે શોર્ટ ટર્મ વિચારી રહ્યા છીએ. સો અહીંયા આગળ જે કીધું છે એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. દેટ વી હેવ ટુ અન્ડરસ્ટેન્ડ. તો આનાથી કેવી રીતે બચવું? ઓકે, વી આર કમિંગ ટુ સોલ્યુશન. સર્વ પ્રાણી પર અન્ન પર આશ્રિત છે. અન્ન વર્ષાથી થાય છે, વર્ષા યજ્ઞ કરવાથી થાય છે, યજ્ઞ નિયત કર્મથી ઉત્પન્ન થાય છે. આ સાયકલ છે, કાર્મિક સાયકલ છે. વિલ સી લાઈક ભગવાને વેદોમાં જ્ઞાન આપ્યું. એ જ્ઞાનથી આપણને ખબર પડી કે આપણે શું કરવાનું છે, આપણી ફરજ શું છે. આપણે કાર્ય કરીએ, યજ્ઞ કરીએ, યજ્ઞ મને ભગવાનને પ્રસન્ન કરીએ. વરસાદ આવે, વરસાદથી અન્ન મળે, અને જે અન્ન મળે પાછું ભગવાનને અર્પણ કરીને આપણે લઈએ. તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ હિયર કે આ બધું યજ્ઞ ને એ બધું અત્યારે પોસિબલ છે. ઇઝ ઇટ પોસિબલ? એકચ્યુઅલી અત્યારે યજ્ઞ કરીએ, યજ્ઞમાં ઘી હોમવું પડે. અને ઘી આમ જોવા જાવ, જો દેશી ઘી લેવા જાવ ને તો 2000 રૂપિયા કિલો છે. દેશી ઘી, હા, પેલું સાદું આપણને મળે 500 રૂપિયા કિલો વાળું,
તો એ જે ઘી છે એને શુદ્ધ ન ગણી શકાય. ઇટ્સ એ ડિફરન્ટ પ્રોસેસથી બનાવવામાં આવે છે. ખરેખર તે દેશી ઘી લાવો તો 2000 રૂપિયામાં પડે, અને યજ્ઞમાં તો અઢળક ઘી જાય. પહેલી વાત એ મસ્ટ, પહેલી રિક્વાયરમેન્ટ ફિઝિકલ લેવલ પર આપણે બહુ જ ખર્ચો થાય. બીજી વાત, યજ્ઞ કરવા માટેના જે મંત્ર છે એના ઉચ્ચારણ એકદમ શુદ્ધ થવા જોઈએ. ઇઝ ઇટ પોસિબલ? આજના જમાનામાં તો એ ઉચ્ચારણ બી ભૂલાઈ ગયા છે. જે લોકો મંત્ર ભણતા હોય એની બી પવિત્રતાનું એક લેવલ જોઈએ, એની પવિત્રતા અને એના ઉચ્ચારોની પવિત્રતા, એ બે. અને ત્રીજું કે સાધન સામગ્રી. આ ત્રણેય વસ્તુનો તદ્દન અભાવ છે અત્યારે. નહીં તો ગઈકાલે આપણે વાત કરી હતી, ગઈકાલે નહીં, સોરી, પરમ દિવસે વાત કરી હતી, યજ્ઞમાંથી પોતાના વેરનો બદલો લેવા માટે દ્રુપદે પુત્ર ઉત્પન્ન કર્યો હતો, ધૃષ્ટદ્યુમ્ન, રાઈટ? અને ધૃષ્ટદ્યુમ્ન દ્રોણાચાર્યનો વધ કરશે એવા આશીર્વાદ સાથે યજ્ઞમાંથી સીધો 25 વર્ષનો છોકરો નીકળ્યો. યુ કેન ઇમેજિન. અને દ્રૌપદી પણ એમાંથી નીકળ્યા. તો યજ્ઞ એટલા બધો પ્રભાવશાળી છે, પણ એનો ટાઈમ, પ્લેસ અને સર્કમસ્ટન્સીસ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. કારણ કે તમે એમ માનો કે એક પ્રોસેસ એકવાર કામ કરે તો એ પ્રોસેસ હંમેશા કામ કરશે એવું કહી શકાય નહીં. એ પ્રોસેસનો જે ટાઈમ હોય, એ પ્રોસેસનો ટાઈમ ઇટ ઇઝ વેરી વેરી ઇમ્પોર્ટન્ટ. તો જ્યારે સત્યયુગ ચાલતો હતો ત્યારે એવું કે છે કે ધ્યાન જે છે ને એ બહુ કામ કરે સત્યયુગમાં, બીકોઝ ધ્યાનની જે પ્રોસેસ છે ને ઇટ ઇઝ અ ટાઈમ કન્ઝ્યુમિંગ પ્રોસેસ. લાઈક મેં તમને કીધું કે કરદમ મુનિએ 10,000 વર્ષ તપ કર્યું હતું. ઓકે, એમનું આયુષ્ય જ 1 લાખ વર્ષનું હતું. દેન હી કેન ડુ ઇટ. પછી એના પછી ત્રેતા આવ્યો. તો ત્રેતામાં છે ને ભગવાનના વિગ્રહની પૂજા, that is immediately helpful. પછી દ્વાપર આવ્યો. તો દ્વાપરમાં what they say, દ્વાપરમાં they can do ધ્યાન, યજ્ઞ અને તપ. ઓકે, યજ્ઞ કરી શકે, યજ્ઞથી ઇટ કેન ગીવ યુ ધીસ બેનિફિટ. અને પછી કલયુગ આવ્યો. તો કલયુગમાં યુ કેન નોટ ડુ યજ્ઞ. કલયુગમાં ભગવાન પોતે આવ્યા, ભગવાન શ્રી કૃષ્ણ પધાર્યા ચૈતન્ય મહાપ્રભુ રૂપે. બહુ જ ક્લિયરલી લખ્યું છે અહીંયા. એસબી માને શ્રીમદ ભાગવતમ. શ્રીમદ ભાગવતમનો 11મા ખંડનો 5મા અધ્યાયનો 32મો શ્લોક અહીંયા રિફર કર્યો છે. કૃષ્ણ વર્ણમ ત્રિશા કૃષ્ણમ સાંગોપાંગાસ્ત્ર પાર્ષદમ યજ્ઞૈ સંકીર્તન પ્રાયૈ યજંતી સુમેધસ. કૃષ્ણ વર્ણમ ત્રિશા કૃષ્ણમ. ભગવાન કહેવા આવ્યા કે હવે કલયુગમાં શું કરવાનું છે. અને આ દરેક જે મેજર અવતાર છે ને એની આખી ટોટલ ઇન્ફોર્મેશન ભાગવતમમાં આપેલી હોય કે એમના માતાનું નામ સચી માતા, ક્યાં આગળ એ પ્રગટ થવાના છે, નવદ્વીપ, બધું જ અંદર લખેલું. જગ્યાનું નામ, સ્થળ, સમય બધું જ લખેલું છે. એટલે આ આખા વાક્યમાં કૃષ્ણ વર્ણમ એટલે કૃષ્ણ વર્ણમ ત્રિશા કૃષ્ણમ એટલે ભગવાન પોતે આવ્યા છે, પણ કૃષ્ણના કલરમાં નથી આવ્યા. કલર એમનો બ્લેક હતો ને, તો એ જ્યારે ચૈતન્ય મહાપ્રભુ સ્વરૂપે આવ્યા તો રાધાજીના સ્વરૂપમાં આવ્યા. કારણ કે એમને જે મેસેજ પાસ કરવાનો હતો એ મેસેજ બહુ ઇમ્પોર્ટન્ટ હતો કે કલયુગમાં બીજું કંઈ કરવાની જરૂર નથી. કલયુગનો યજ્ઞ શું છે? જપ યજ્ઞ છે, એ કહેવામાં આવે. પછી સાંગો પાંગાસ્ત્ર પાર્ષદમ. તમને દેખાય છે બધા જ પાર્ષદો સાથે આવ્યા. આમાં શિવજી પણ છે, બ્રહ્માજી પણ છે, બધા જ એક કેરેક્ટર જે છે ને યુ કેન રિલેટ ઇટ વિથ ઓલ ધ ટોપ કેરેક્ટર્સ. તો એ બધાની સાથે સાંગો પાંગ પાર્ષદમ યજ્ઞ સંકીર્તન પ્રાય. એટલે શેનો પ્રચાર કરવા આવ્યા? સંકીર્તન યજ્ઞનો. યજંતી સુમેધસ. સુમેધસ મતલબ જે ઇન્ટેલિજન્ટ લોકો હોય, બુદ્ધિશાળી લોકો હોય, એમને તરત જ એમને ઓળખી લીધા કે ભગવાન પોતે પધાર્યા છે. તો શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. તો એ મહામંત્ર જે છે પોતાનું કશું નથી કાઢ્યું. ભગવાન આમાં બી કહે છે ગીતાનામાં, વેદાંતનો ભગવાન રેફરન્સ લે છે. ભગવાન પોતે બી વેદનો જ રેફરન્સ લે છે. ભગવાન પોતે નવું કંઈ નહીં કહે, કારણ કે દેટ ઇઝ રોંગ. કેટલા બધા નવા પ્રવાહો ઉત્પન્ન કરવામાં આવે છે પોતાનું કોઈક નવું જનરેટ કરવા માટે. અને લોકો આજકાલ ક્રિએટિવિટીના નામે એને બહુ એપ્રિશિએટ બી કરે છે કે હા એમને કંઈક નવું શોધી કાઢ્યું, નવી ટેકનિક, નવી ધ્યાનની ટેકનિક, નવી યોગની ટેકનિક. એવું ભગવાન ક્યારેય કોઈ પણ શાસ્ત્રમાં ક્યારેય એવું રિફર નથી કરતા. એ તો સીધું જ શેમાંથી પ્રમાણ કાઢે? શાસ્ત્રમાંથી જ પ્રમાણ કાઢે. તો ભગવાન આવ્યા અને ભગવાને સંકીર્તન મહાયજ્ઞ કરવાનું કીધું. 10મા અધ્યાયમાં પણ 25મા શ્લોકમાં જોઈશું આપણે. ભગવાન પોતે કહે છે યજ્ઞા નામ જપ યજ્ઞોસ્મી. એટલે બધા યજ્ઞોમાં હું કોણ છું? હું જપ યજ્ઞ છું. હી હિમસેલ્ફ સેઝ that is the most important thing. અને ઇફ ટાઈમ પરમિટ્સ આપણે મહામંત્ર જે છે હરે કૃષ્ણ મહામંત્ર
એની ગ્લોરીઝ આપણે જોઈશું તો એટલી બધી જગ્યાએ શાસ્ત્રમાં એ રિફર કરેલો છે. અને એનું જે ઉદ્ભવ છે એ વખતે તો નારદજી છે પોતે બ્રહ્માજીને કહેવા આવે છે અને એ કહે છે કે કળિયુગમાં બીજું કંઈ જ કામ નહીં કરે, બીકોઝ એવરી અધર મંત્ર હેઝ સમ ઇશ્યુ. મંત્ર તમે કહો, મંત્ર એટલે શું? મન અને ત્ર. મનને જે તમે કંટ્રોલ કરે મંત્ર, પણ બીજા બધા મંત્ર હોય ને એની અમુક લિમિટેશન્સ છે કે તમે અમુક રીતે ન કરો તો તમને એના ખરાબ પરિણામ પણ મળે. બીજું કે ગમે તેમ ન લઈ શકાય, ગમે ત્યારે ન લઈ શકાય, તમને કોઈ આ વ્યવસ્થિત વ્યક્તિ તરફથી મળે, આ તે લોટ ઓફ ઇશ્યુઝ. પણ આ જે મહામંત્ર છે એ મહામંત્ર એવો છે કે એ મંત્ર કરવા માટે કોઈ નિયમ નથી. બહુ મોટી વાત છે. કોઈ સિક્રેટ નથી. નહીં તો તમે દીક્ષા લો તો મળે, બરાબર છે, દીક્ષા ઇઝ અ નેક્સ્ટ સ્ટેપ, પણ ફર્સ્ટ સ્ટેપ શું છે? દીક્ષા વગર પણ મળે છે, બરાબર, પહેલી વાત. બીજી વાત, તમે જ્યાં હો, જે બી સ્થાનમાં હો, જે પરિસ્થિતિમાં હો, કોઈ કહે કે ભાઈ મારાથી આ ટાઈમે જ થાય, કોઈ કહે કે મારાથી આ પરિસ્થિતિમાં જ થાય, કોઈ કહે કે મારે આમ કરું તો જ થાય. તો જે કંઈ પણ પરિસ્થિતિમાં હો, યુ કેન યુઝ ધીસ. આ મોટામાં મોટો યજ્ઞ છે. આને હું કેમ કનેક્ટ કરવા માંગુ છું? ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ, પ્લીઝ અન્ડરસ્ટેન્ડ કે આપણે આ બધા યજ્ઞોનું ઇમ્પોર્ટન્સ જોયું, બરાબર, તો આપણને એમ સ્વાભાવિક થાય કે ભાઈ આ તો આપણાથી શક્ય નથી, આ કેવી રીતે થાય? ન જ થાય, કારણ કે આ કલિયુગ છે. કલિયુગમાં ઇટ ઇઝ નોટ પોસિબલ ટુ ડુ યજ્ઞ પ્યોર જે રીતે લખ્યા છે એ રીતે. તો એનું ફળ પણ ના મળે. તમે બામણ બોલાવીને પેલો 2-5 હજાર રૂપિયા આપીને યજ્ઞ કરીને જતો રહે તો તમને એનું કોઈ ફળ મળવાનું નથી, કારણ કે દેટ ઇઝ નોટ સો ઇફેક્ટિવ. આ ટાઈમ, પ્લેસ અને સર્કમસ્ટન્સીસ જેને કહેવાય ને, સ્થળ, સમય અને પરિસ્થિતિ, એના પ્રમાણે જે કામ કરતું હોય એ જ યુઝ કરવું પડે. અને અહીંયા આગળ એ કામ કરશે નહીં, કારણ કે આપણે એ સમયમાં છીએ. તો અહીંયા આગળ આ કામ કરશે. હવે આ જે છે એ કામ આપણે કેવી રીતે કરવાનું છે તો તમને જસ્ટ બતાવું, કારણ કે આ બેસિક વસ્તુ છે, પ્રેક્ટિકલ છે. પ્રભુપાદ પણ એવું કહે છે 99% ઓફ ઇસ્કોન ઇઝ ચેન્ટિંગ ઓફ હરે કૃષ્ણ મહામંત્ર, રાઈટ? અને બાકી 1% માં બાકી બધું આવી જાય, બીકોઝ દેટ ઇઝ ધ બેસિક થિંગ. હરિનામ સંકીર્તન છે એ બેસિક જે વસ્તુ છે. આ રીતે આપણી માળા હોય તો એ માળામાં તમે આને જે મોટો મણકો છે એને છોડીને, ઘણા બધા લોકોને ખબર હશે પણ જેને ખબર નથી એના માટે તો ખાસ ઇમ્પોર્ટન્ટ છે. તમે આ પહેલા મણકા ઉપર તમારે આ જે ઉપરનો મંત્ર છે એ બોલવાનો છે. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. આ એટલા માટે કે આ મંત્ર આપણને એમને જે મહામંત્ર છે એ આપણા પાસે એ લઈ આવ્યા છે, એટલે આપણે આપણા તરફથી એક ગ્રેટફુલનેસ જેને કહેવાય ને કે આભાર પ્રગટ કરીએ છીએ. અને આપણા શરૂઆતમાં કરીએ તો આપણા જપમાં જે ખામીઓ હોય તો એમાં આપણને એમનો આશીર્વાદ મળે કે દેટ ગેટ્સ રિઝોલ્વ. અને પછી હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, એમ કરી અને આ બધી જ જે 108 મણકા છે આપણે પૂરા કરીએ. 10 મિનિટ થાય એક માળા કરતા, 10 મિનિટ્સ, એ યજ્ઞ કહેવાય. અને એ યજ્ઞ થાય તો એના કારણે લોટ ઓફ થિંગ્સ જેને કહેવાય ને કે આપણે યજ્ઞ કરીને આપણને જે ફાયદા મળતા હોય એ ફાયદા આપણને એમાં મળી જાય. હું તમને જસ્ટ આઈ વુડ લાઈક ટુ શો યુ just a moment. Is my screen visible? Very short and this thing I would like to show, કારણ કે it is important at this point of time. મોટી મોટી વ્યક્તિઓ શું કહે છે મહામંત્ર વિશે. મારી સ્ક્રીન વિઝિબલ છે માતાજી? ઇઝ ઇટ વિઝિબલ? Yes. ઓકે, થેન્ક યુ. આલ્ફ્રેડ ફ્રોડ છે, એ જે ફોર્ડ હતા જેમને ફોર્ડ કંપની નાખી, એમના પૌત્ર છે. એ શું કહે છે? આઈ સ્ટાર્ટેડ ચેન્ટિંગ ઓન માય જપામાલા and studying Prabhupada's books. Chanting Lord Krishna's name changed my lifestyle. This is his statement. પછી ડેવિડ વોલ્ફ છે, he is a doctorate, એમને રિસર્ચ કર્યું છે. I will circulate in group. તમે એમને જે પીએચડી કર્યું ને એ થીસિસ બનાવ્યું છે મહામંત્રની ઇફેક્ટ ઉપર. એમને આઈ થિંક 62 સેમ્પલ્સ લીધા અને એમને 2 ગ્રુપમાં વહેંચી અને એના ઉપર સ્ટડી કર્યો આખો કે મહામંત્ર કરવા વાળા ઉપર શું ઇફેક્ટ આવે છે. એવું કહે છે મહામંત્ર સિગ્નિફિકન્ટલી રિડ્યુસીસ સ્ટ્રેસ, ડિપ્રેશન એન્ડ ધ મોડ ઓફ ઇગ્નોરન્સ. એટલે આપણો જે સ્ટ્રેસીસ હોય છે, ડિપ્રેશન્સ હોય છે અને આપણે જે 3 ગુણો છે માયાના, એના કારણે આપણે જે અજ્ઞાન આવે છે એ અજ્ઞાનમાંથી બહાર નીકળવાનો રસ્તો છે. પછી 3M ઇન્ક, તમારામાંના અમુક લોકો જાણતા હશે કે વન ઓફ ધ વેરી ડાયવર્સ ગ્રુપ, બધા જ માં એનો સ્ટેક છે, બધા જ બિઝનેસ ફિલ્ડમાં. એવું કહે છે કે એવરીથિંગ સ્ટાર્ટેડ હેપનિંગ ફોર મી વેન આઈ બિગન ચેન્ટિંગ હરે કૃષ્ણ. આ મારા શબ્દો નથી, એટલે હું આ બધી હસ્તીઓના એટલા માટે કહું છું કે આ યજ્ઞ છે, આ યજ્ઞ કરવાથી જેને બી ફાયદો મળ્યો છે
એ લોકો કહી રહ્યા છે. અને એકચ્યુઅલી જોવા જાવ તો હરિનામનો મહિમા છે એ તમારે એવા લોકોને કહેવો જોઈએ કે જે ખરેખર માર્ગમાં આગળ. કેન યુ પ્લીઝ મ્યુટ whoever is speaking. તો હરિનામનો મહિમા, પણ તમે લોકો 3 દિવસની જર્ની લઈને આગળ આવ્યા છો. સો તમે એટલા જ ઇન્ટરેસ્ટેડ છો, તમને કહેવામાં કોઈ પ્રોબ્લેમ નથી. સિમિલર સ્ટેટમેન્ટ ઇઝ કાઇન્ડલી મ્યુટ આઉટ. અને આ છે લોકનાથ મહારાજ છે. Only the most intelligent people are entitled to engage in the process of chanting મહામંત્ર. એટલે બહુ ઇન્ટેલિજન્ટ હોય એ જ આમાં એંગેજ થાય. બાકી ઘણા બધા રસ્તા વાંકા ચૂકા છે એ પકડવાની બી ઘણાની ઈચ્છા થાય. એક ફ્રેન્ડ પેરિસની ફ્લાઇટ લે, બીજો ફ્રેન્ડ ન્યુયોર્કની ફ્લાઇટ લે, તો પેરિસ વાળો પેરિસ જ પહોંચવાનો અને ન્યુયોર્ક વાળો ન્યુયોર્ક જ પહોંચવાનો. તમારે ક્યાં પહોંચવું છે ઇમ્પોર્ટન્ટ છે, એ આપણે નક્કી કરવાનું. આપણે આપણા માઇન્ડમાં નક્કી ના હોઈએ કે મારે ક્યાં જવું છે, તો આપણે કંઈ બી કરીએ એનું કોઈ મહત્વ રહેતું નથી. સો ઇટ ઇઝ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રોસેસ. આઈ વુડ રિક્વેસ્ટ એવરીબડી કે આ પ્રોસેસને લો. બહુ જ ઇફેક્ટિવ છે. મેં મારા પોતાના જીવનમાં જે પરિવર્તન જોયું છે હું એની વાત કરું છું. બીજું કંઈ જ મારે એનાથી વિશેષ કહેવાની જરૂર નથી, કારણ કે જ્યારે વ્યક્તિ પોતે પોતાની લાઈફનો એક્સપિરિયન્સ કહેતો હોય ત્યારે ઇટ મસ્ટ બી રિલાયબલ. બીજો પોઈન્ટ, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ, 13મો શ્લોક. આ પ્રેક્ટિકલ નંબર 1 થઈ ગયો. પ્રેક્ટિકલ નંબર 1 ઇઝ as good as 99% of our efforts. તમે અહીંયા ભગવદ્ ગીતામાં 1 કલાક આપો છો, તો સેમ વે જ્યારે દિવસની 10 મિનિટ તમે ખાલી આપીને એક માળા કરો તો દેટ વિલ બી હેલ્પિંગ વેરી મચ, રાઈટ. અને કાલથી પોસિબલ આપણે જોઈશું કે આ જે આપણે ભગવદ્ ગીતાના શ્લોકોનું રેસાઇટેશન કરીએ છીએ એના પછી મે બી સ્પેરિંગ સમ 7-8 મિનિટ્સ ઓર 10 મિનિટ્સ વી વિલ ડુ વન રાઉન્ડ ઓફ જપા. 30 લોકો વહેલા આવે છે, they can join. અધર્સ જે આવી શકતા નથી એ એમના બીજા સમયમાંથી સમય કાઢી અને એક માળા જરૂર કરે એવી મારી તમને બધાને પ્રાર્થના છે. પ્રાર્થના વેરી ક્લિયર. ઓકે, તો 13મો પ્રેક્ટિકલ નંબર 2 વેરી ઇમ્પોર્ટન્ટ. યજ્ઞ શિષ્ટાસિન સંતો મુચ્યંતે સર્વ કિલ્બસી ભુજ્યંતે તે ત્વગમ પાપા યે પચંત્યાત્મ કારણાત. ચારુલતા માતાજી, તમે હેન્ડ રેઝ ના કરો. ઇટ ઇઝ કમિંગ લોટ ઓફ ટાઈમ એન્ડ આઈ એમ ગેટિંગ ડિસ્ટ્રેક્ટેડ. પ્લીઝ. ભગવાનના ભક્તો તમામ પ્રકારના પાપોથી મુક્ત થઈ જાય છે, કારણ કે તેઓ યજ્ઞમાં અર્પિત ભોજનને ગ્રહણ કરે છે. અન્ય લોકો જો આપણા ઇન્દ્રિય સુખ માટે ભોજન બનાવે તો નિશ્ચિત રૂપે પાપ જ ખાય છે. પહેલા શબ્દ વાપર્યો ચોર, ઇમ્પોર્ટન્ટ શબ્દ હતો. જો આપણે યજ્ઞ કર્યા વગર ભગવાનને ઓફર કર્યા વગર ખાઈએ તો ચોરી છે. અહીંયા પાપ શબ્દ યુઝ કર્યો છે. એટલે આપણે બહુ મોટું કંઈ નથી વિચારતા, મોટો યજ્ઞ કરો ને આને તેને. નથિંગ. તમારા ઘરમાં એક જગ્યાએ ભગવાનનું એક પિક્ચર લગાવો, દેટ્સ ઓલ. કારણ કે વિગ્રહ છે, વિગ્રહ એટલે મૂર્તિ લગાવો તો તમારે એના પાછળ બહુ બધું એટેન્શન આપવું પડે, ટાઈમ આપવો પડે. સો ઓલ ધીસ થિંગ્સ આર વેરી મચ કન્ઝ્યુમિંગ. સો એક ચિત્ર લગાવો અને રોજ જે ભગવાનને દૂધ કે ફળ હોય કે સૂકો મેવો હોય કે તુલસી દલ એટલીસ્ટ ભગવાનને તમે રોજે તો ચડાવી શકો, એટલું તો અર્પિત થઈ શકે. એક ભાવના છે, એક સંબંધ બને છે. તમે બધાએ થોડી થોડી ભક્તિ ધરાવો છો એટલા માટે અહીંયા આગળ ભેગા થયા છો. તો આ એક વસ્તુ છે, કારણ કે ખાવાનું એવું છે દરેકના ઘરમાં મોટા ભાગે તામસિક ખાવાનું બનતું હોય તો યુ કેન નોટ ઓફર ટુ લોર્ડ. 9મા અધ્યાયમાં આપણે પાસે આવશે ભગવાનને શું શું ઓફર કરી શકાય. પત્રમ પુષ્પમ ફલમ તોયમ યોમેવ કે ભત્યા પ્રયચ્છતિ. તો દેટ ઇઝ સેપરેટ પોઈન્ટ. પણ એટલીસ્ટ મૂર્તિની આગળ આપણે ભગવાનને તુલસી દલ તો રોજ સમર્પિત કરી શકીએ, એક કેળું સમર્પિત કરી શકીએ. વાય શું કામ કરવાનું કે હું શું કામ કરું? અરે છોકરાને ગર્લફ્રેન્ડ સાથે રિલેશન ડેવલપ કરવું હોય તો એ પણ એને ફૂલ આપે, હોટલમાં જમવા લઈ જાય, ગિફ્ટ આપે. ચલો એ વાત એક બાજુ મૂકી દઈએ. બીજી વાત, બિઝનેસમાં લાઈક કોઈ ક્લાયન્ટ હોય, કોઈ પોટેન્શિયલ ક્લાયન્ટ હોય કે તમારી સાથે ડેઈલી સંબંધ હોય, તમે એને ખાવા જમવા પર બોલાવો, તમે એને ગિફ્ટ આપો, કરો છો કે નહીં? સંબંધ બાંધવા માટે એક લેનદેન જે છે એ જરૂરી છે, રાઈટ. અને આ તો આપણો શાશ્વત સંબંધ છે. ઓલરેડી આપણે અહીંયા આગળ તણખો છે જ. આચાર્યો જે છે એમને આ બધી પ્રોસેસ આપણને કેમ આપી છે કે તણખાને બુટ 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 પંખો નાખીએ એટલે અગ્નિ પ્રગટી ઉઠે. લાકડામાં અંદર તો એ છે જ, ખાલી એને તણખાને પ્રગટાવવાની જરૂર છે. તો એના માટેની આ પ્રોસેસ છે. રોજ ભગવાનને મૂકીએ, એક તુલસી દલ મૂકો, ખાલી બીજું કંઈ નહીં, અને પ્રાર્થના કરો ભગવાન હું તમને પ્રેમથી આ આપું છું, તમે એનો સ્વીકાર કરો. અને ભગવાન છે ને ભાવના ભૂખ્યા છે. એવું નથી કે તમે અહીંયા એમને શું આપો છો એ મહત્વનું છે, તમે કેટલા પ્રેમથી ને કેટલા ભાવથી આપો છો. દેટ ઇઝ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થિંગ. બરાબર. તો એ કરવાથી શું થશે કે આપણું જે
જે એમાં જે પાપ લાગે છે આપણું એ ધીમે ધીમે ઓછું થઈ જશે. સો ધીસ ઇઝ ઓલ્સો વેરી ઇમ્પોર્ટન્ટ પ્રોસેસ. એક ચિત્ર તમારા ઘરમાં જરૂર લગાવો અને ભગવાનને જરૂર કંઈ ઓફર કરો. એ સંબંધ બાંધવાની શરૂઆત તો કરો, પછી જુઓ તમે 1 ડગલું ચાલશો તો એ તો 10 ડગલા ચાલે એવો છે. તો વી મસ્ટ ડુ ધીસ. અને ધીસ 2 પ્રેક્ટિકલ્સ જે આજે આપણે ડિસ્કસ કર્યા, જે હું તમને કહી રહ્યો છું, મારી સિન્સિયર રિક્વેસ્ટ છે તમે કરો અને પરિણામ તમને દેખાશે. તમારી ચેતનાનું પરિવર્તન ઓટોમેટિક દેખાશે. રાઈટ? we'll come to this part in mind control techniques in detail. Okay, so I will not take it right now. 42મો શ્લોક છે, ઇન્દ્રિયાણિ પરાણ્યાહુર ઇન્દ્રિયેભ્ય પરમ મન મનસાસ્તુ પરા બુદ્ધિર યો બુદ્ધે પરતસ્તુ સ. કર્મેન્દ્રિય જળ પદાર્થ કરતા ચડિયાતી છે, મન ઇન્દ્રિયો કરતા ઉચ્ચતર છે, બુદ્ધિ મનથી ઉચ્ચ છે અને બુદ્ધિથી આત્મા ઉચ્ચ છે. તો આ બધા જે ઘોડા છે એ ઇન્દ્રિયો છે. બહુ મસ્ત ચિત્ર છે. આની ઉપર તો આખું સેન્સ કંટ્રોલનું 1 કલાકનું ડિસ્કશન થઈ શકે એટલું જોરદાર. પછી એની જે લગામ છે ને એ મન છે, પછી એ લગામ જેના હાથમાં છે બુદ્ધિ છે, અને પાછળ જે બેઠા છે આરામથી આત્મા છે. બરાબર? પણ આપણી તો ઇન્દ્રિયો ચારે બાજુ અલગ અલગ દિશામાં ભાગતી હોય અને મનની લગામ એમાં છૂટી પડી ગઈ હોય અને બુદ્ધિને તો કંટ્રોલમાં જ ના હોઈએ આપણે, બુદ્ધિને પૂછવા જ ના જતું હોય આપણું મન, તો પછી આત્મા તો પરેશાન જ થવાનો. ઇટ વિલ બી રોલર કોસ્ટર રાઈડ. એટલે ધેટ્સ અ વેરી બેડ સિચ્યુએશન. કોન્સન્ટ્રેશન વધારવું હોય, જીવનને એક મતલબ સમજવું હોય, લાઈક તમે બહાર નીકળ્યા અને રિક્ષાવાળો પૂછે ક્યાં જવું છે સાહેબ, કે કંઈ બી લઈ લે. હવે કંઈ બી લઈ લે તો કંઈ ફેર નથી પડતો કે ક્યાંય બી જાય, ડઝન્ટ મેટર. રાઈટ? સો ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ કે લાઈફમાં શું કરવું છે ક્લિયર હોય કે યસ, ભગવાને આ શરીર આપ્યું છે તો ખાલી મને ભોગ ભોગવવા તો આપ્યું નથી. મારા લાઈફનો મતલબ શું છે, પર્પસ શું છે, દેટ પ્રભુપાદની આપણે ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ વાંચીએ, ઓટોમેટિકલી આપણને થોડું થોડું જ્ઞાન થતું જાય. અને એના માટે શું કરવું પડશે? એટલીસ્ટ લેટ મી સ્ટાર્ટ ચેન્ટિંગ, લેટ મી સ્ટાર્ટ ઓફરિંગ ફૂડ ટુ ભગવાન. તો એ 2 કામ કરતા જઈએ, ઓટોમેટિકલી ઇન્દ્રિયો પણ લાઈનમાં આવતી જાય. અને ઇટ ટેક્સ ટાઈમ. બ્રેક ઇવન પોઈન્ટ કરીને એક શબ્દ છે, તમારામાંથી ઘણાને ખ્યાલ હશે. બ્રેક ઇવન પોઈન્ટ એટલે પેલો નહીં, નવો ફોન કોઈ લોન્ચ કરે તો એમ કે શરૂઆતમાં ભાવ એનો મે બી લેટ છે આઈફોન, શરૂઆતમાં ભાવ લેખશે 1,20,000 ભાવ, અને પછી 6 મહિના પછી ભાવ ઘટીને થઈ જાય 80,000. કેમ? તો કે શરૂઆતના એના અમુક મિલિયન સેલ્સ વેચાઈ જાય એટલે એનું જે બેસિક જ્યારે એને બનાવવામાં અને એના રિસર્ચમાં જે ખર્ચો આવ્યો હોય એ બધો એનાથી એડ્રેસ થઈ જાય. પછી એ જે હોય પ્રોફિટ જ હોય. એટલે પ્રોફિટમાંથી એ સેમ પ્રોફિટ કરે અને નંબર ઓફ યુનિટ્સ વધારે વેચે તો એને એટલો માર્જિન મળી જાય. તો એવી રીતે દરેકનું એક બ્રેક ઇવન પોઈન્ટ હોય. એ દરેકના આપણા બધાના જે પુરાના હજારો કર્મો છે, હજારો જીવનના કર્મો, એના કારણે અલગ અલગ હોય. તો અલગ અલગ સમયમાં આપણને એ અચીવમેન્ટ મળે. અને પણ આપણે ઉત્સાહ, નિશ્ચય અને ધૈર્ય, આ 3 વસ્તુ રાખીએ તો આપણું બ્રેક ઇવન પોઈન્ટ જરૂર નજીક આવે. બરાબર? તો બુદ્ધિ મનને માર્ગદર્શન આપે એ શ્રેષ્ઠ છે, પરંતુ આપણે અનુભવ દ્વારા જાણી શકીએ કે બુદ્ધિ પણ માર્ગદર્શિત થઈ શકે છે. આત્માને એડ્રેસ કરીશું આપણે, જેવી રીતે આત્માને ભગવાન સાથે કનેક્ટ કરીશું તો એ ડ્રાઈવરને કહેશે. ડ્રાઈવર કોણ છે? બુદ્ધિ છે. કંટ્રોલ ધ માઇન્ડ. અને માઇન્ડ કંટ્રોલ થશે તો ઓટોમેટિકલી ઇન્દ્રિયો કંટ્રોલ થઈ જશે. ઓકે? પછી ભગવાન અર્જુનને એવું કહે છે, અર્જુન તો રોલ મોડેલ હતો એ વખતે પણ, અને આજે પણ ઘણા બધા સમય પછી પણ એ બી રોલ મોડેલ છે. એટલો બધો એ શક્તિશાળી ને એટલી બધી એની ખ્યાતિ હતી, ભગવાનનો અનન્ય શિષ્ય હતો. તો કે એને એવું કહે છે, યદ્યદાચરતિ શ્રેષ્ઠ તત્તત્તે વેતરો જના સ યદ પ્રમાણમ કુરુતે લોકસ્તદ અનુવર્તતે. એટલે તું જો યુદ્ધમાંથી ભાગી જઈશ ને તો આગલી અનેક પેઢીઓ સુધી તારું ઉદાહરણ રહેશે અને લોકો ગેરમાર્ગે દોરાશે. એટલા માટે તારે જે કર્મ છે એ કરવું જોઈએ. એટલે આપણે પણ આપણા કુટુંબમાં આપણને આપણા કુટુંબીજનો જોતા હોય, આપણા સમાજવાળા જોતા હોય, આપણે એવું કાર્ય કરીએ કે જેથી કરીને બીજાને માર્ગદર્શન મળે. જેવી રીતે તમે અત્યારે ભગવદ્ ગીતામાં આવ્યા, તમારું જોઈને બીજાને પણ ખબર પડે કે આના વ્યક્તિત્વમાં કંઈક તો ચેન્જ છે, અને એ જોઈને બીજાને પણ એવું કરવાની ઈચ્છા થાય. એટલે આપણે હંમેશા આપણે આપણી લાઈફને જો લીડ કરશું ને તો બીજા ઘણાને એમની લાઈફ લીડ કરવાની ખબર પડશે. લામાનિષ્ઠા પ્રભુ છે, હી વોઝ ગોલ્ડ મેડાલિસ્ટ બીટેક, અને એમને એક જીવનમાં નક્કી કર્યું કે નહીં, મારે ભગવાન માટે જીવન કરવું છે. અને આજે એમના કારણે અમે બધા જ જે કહેવાય કે લાઈફમાં એક ટોર્ચ મળી ગઈ કે ભાઈ અંધારામાં ગમે ત્યાં દોડીને અથડાતા હતા કે હવે ખબર પડી કે નહીં આ ડાયરેક્શનમાં જવું જોઈએ. હે ને? વી આર ડુઈંગ સેમ થિંગ. કશું છોડ્યું નથી, જે કરતા હતા એ જ કરીએ છીએ, પણ એની પાછળની ચેતના, કોન્શિયસનેસ બદલાઈ ગઈ. અર્જુને કહ્યું કે ભાઈ તમે મને આટલું મોટું પાપ કરવા માટે કેમ પ્રેરિત કરો છો? અને ઘણીવાર એવું થાય છે કે હું કરતો નથી, મારી જોડે કોઈ કરાઈ રહ્યું છે. જો કે એ ભ્રમ છે, એવું માનવું નહીં. કોઈ એવું કહે કે મારે એને મારવો નતો પણ મરાઈ ગયો, તો એવું કોઈ માને? અદાલત પણ ના માને. 38મો શ્લોક છે,
ધૂમેનાવ્રિયતે વહનિર યથા દર્શો મલેન ચ યથલ નવેનાવૃતો ગર્ભાસ તથા તેને દદમાવૃતમ. અહીંયા 3 ફોટા આપેલા છે, એટલે એ સત્વગુણ, રજોગુણ, તમોગુણ પણ કહી શકાય. અહીંયા ભગવાન એવું કહે છે કે જીવની ઉપર એક આવરણ હોય છે, લાઈક મનુષ્ય છે તો એને એક આગ સાથે સરખાઈ શકાય કે આગની ઉપર ધુમાડો છે, એટલે આપણે બી માયામાં છવાયેલા છીએ, પણ આપણી અંદર આગ ચોક્કસ છે, આપણી અંદર એ આત્મા છે જે ભગવાનનો અંશ છે, બરાબર. તો વી કેન ઓલવેઝ થિંક કે જ્યારે ધુમાડો હટાઈએ તો આપણે ભગવાનને આપણે દર્શન કરી શકીએ. પછી જે દર્પણ હોય, દર્પણ ઉપર ધૂળ જામેલી હોય તો એ પ્રાણીઓ જેવી એક માનસિકતા કહેવાય. રજોગુણ હાઈ હોય તો એ પ્રાણી જેવું જીવન કહેવાય. અને જ્યારે ગર્ભમાં જીવ હોય, ચારે બાજુ અંધારું હોય તો એ વનસ્પતિ જેવું જીવન કહેવાય કે જેમાં ચેતના એનાથી પણ ઓછી હોય. તો એ જે છે એ આવરણ છે આપણી પર ચોક્કસ, એના કારણે એવું લાગે છે. ભગવાન એવું સમજાવે છે કે જીવાત્મા એના વડે, એ કામ વડે વિભિન્ન માત્રામાં આવૃત રહે છે, રાઈટ. હવે ભગવાન આગળ કહે છે કે શરૂઆતમાં જ ઇન્દ્રિયોનું નિયમન કરો તો આ જે મહાન પ્રતીક છે પાપનો, એ કામ એનું દમન થાય અને જ્ઞાન તથા આત્મ સાક્ષાત્કારના વિનાશ કરતાનો વધ થાય. તો બાળપણથી જ કરો. ઘણા બધા ગુરુકુલો છે રશિયામાં, તો હવે ગણાય નહીં એટલા બધા છે. એટલે અને આપણું ઘર જ આપણું ગુરુકુલ છે, કંઈ બીજે શોધવા નથી જવાનું. આપણા બાળકને કે આપણા પુત્રના પુત્ર કે જે બી આપણા અંડરમાં હોય અને આપણે બાળપણથી એના આત્માને એડ્રેસ કરવાનું શીખવશું તો એ મોટો થઈને ડેફિનેટલી આપણને થેન્ક યુ કહેશે. તો આપણે રોજ ઘણા સાંભળીએ છીએ, લોકો એવું કહે છે થોડું ડ્રિંક લેવું સારું, માપમાં ધૂમ્રપાન કરો તો સારું, થોડુંક તમે નોનવેજ ખાવ તો સારું. પણ કોઈ એવું કીધું કે કોરોના થોડોક હોય તો સારો? ના કે ને. એટલે સાચી તાકાતો ના કહેવાની, ના કહી શકો ને, એ તમારી ક્ષમતામાં પ્રતિબિંબ થાય. તમે ક્યાં ક્યાં ના કહી શકો છો, અને ગુણો માટે, સારા કામ માટે હા હું કરીશ, હા હું માળા કરીશ, હા હું ભગવાનને ધરાઈશ, એ કહો, એ સાચી ક્ષમતા છે. તો આ રીતે આપણો આ 3જા અધ્યાયનો ડિસ્કોર્સ પૂરો થાય છે. પહેલા 2 શ્લોકમાં અર્જુને પૂછ્યું કે તમે મને શું માનો છો, હું જંગલમાં જતો રહું કે હું કામ કરું? એટલે ભગવાન 3જા થી 9મા શ્લોકમાં નિષ્કામ કર્મયોગની વ્યાખ્યા આપે છે. પછી કર્મકાંડ સમજાવે છે 10 થી 16માં. પછી નેતૃત્વ, લીડરશીપ કે શું કરવું જોઈએ સમજાવે છે. અને કામ જે છે મહાન દુશ્મન છે, એ છેલ્લે 36 થી 43માં સમજાવે છે. ઓકે, થેન્ક યુ વેરી મચ તમારા બધાનો ધ્યાનથી સાંભળવા માટે અને કનેક્ટ રહેવા માટે. આઈ એમ પ્લાનિંગ કે આજે આપણે મે બી 10-15 મિનિટ પ્રશ્ન લીધા પછી, જો તમારામાંના અમુક લોકોની ઈચ્છા હોય તો એક પ્રેઝન્ટેશન છે કે વી આર નોટ ધ બોડી, વી આર ધ સોલ. આપણે શરીર નથી, આત્મા છીએ. એના 18 કારણ છે, પણ એમાંથી એટલીસ્ટ 9 કારણ આજે લઈ શકીએ છીએ, કારણ કે કાલનો અધ્યાય જે હતો ને બહુ ઇમ્પોર્ટન્ટ અધ્યાય હતો. એની મેઇન થીમ આ છે, એટલે વી કેન ટેક ધેટ. ઓકે, સો પહેલા એક ભજન થઈ જાય મે બી 3 મિનિટનું, અને દેન વી કેન ટેક ક્વેશ્ચન આન્સર. હરે કૃષ્ણ. જલ્પા માતાજી has joined. If not, then somebody else can also sing maybe 2 minutes bhajan. Okay, વર્ષા વાલિયા માતાજી કીધું છે, એમને હેન્ડ રેઝ કર્યો છે. કેન સિંગ? યસ, પ્રશ્ન માટે છે, પ્રશ્ન માટે છે. ઓકે ઓકે. મેં કીધું ઓલું ક્વિઝ જે છે ને, બે ક્વિઝ આવી છે ને જે 2 દિવસની, તો એમાં તો મને મેં કરી તો ખરી ક્વિઝ, પણ મને એનું એમાંથી રિઝલ્ટ નથી ખબર પડ્યું. અચ્છા, ઓકે. એ પ્રોબ્લેમ મને બીજા એક એમના થ્રુ બી જાણવા મળેલો. એની રિવાઇઝ લિંક સર્ક્યુલેટ કરવાના. निवेदिता माताजी, आप करने वाले हैं ना उसको? क्या प्रभु जी? ये क्विज का कुछ रिवाइज लिंक है? वो भेज दिया था मैंने। अच्छा, ग्रुप में दिया था? नहीं, ग्रुप, अच्छा ग्रुप में नहीं दिया है, मैं वापस देती हूँ। तो कई लोगों को प्रॉब्लम है, मैं अभी वापस डाल देती हूँ। मुझे एक माता। ओके. અને આ જે બુક તો છે આપણને, ઈ આમની જે બુક છે એ કેવી રીતે વાંચવા? માતાજી, તમે એને એમેઝોન માંથી ઓર્ડર કરી શકો છો. ભગવદ ગીતા એઝ ઇટ ઇઝ જે છે. ઓકે, ગુજરાતીમાં છે? હા, ગુજરાતીમાં છે. એનું નામ તેના મૂળ રૂપે, ભગવદ ગીતા તેના મૂળ રૂપે. અને એના સિવાય આઈ થિંક મંદિરની વેબસાઇટ પર પણ થોડા ટાઈમમાં ગુજરાતી બુક અવેલેબલ થઈ જશે. दे आर ट्राइंग टू मेक इट अवेलेबल. निवेदिता माताजी, आप उसको जरा कन्वे कर सकते हैं कि गुजराती बुक्स जो है उसका कुछ रिक्वायरमेंट है, तो जब भी अवेलेबल हो हम ग्रुप में अनाउंस कर सकते हैं. ओके ओके. यस माताजी. हाँ. तो रेडी? हरे कृष्णा. हरे कृष्णा माताजी, थैंक यू. So okay, then we can take questions.
ઓકે, થેન્ક યુ વેરી મચ. પ્રશ્ન લઈ લે. પ્રભુજી, યસ દિશા માતાજી. હા, વિષ્ણુ ભગવાનનું પ્રાગટ્ય કઈ રીતે થયું હતું? વી આર કમિંગ ટુ ધેટ. આપણે આવીએ છીએ, આપણે મે બી નેક્સ્ટ અધ્યાયમાં જ આપણે લઈશું. આખું ચાર્ટ બતાવીશું તમને. વિષ્ણુ ભગવાનનું, મહાવિષ્ણુ, ગર્ભોદક્ષાય વિષ્ણુ, ક્ષીરોદક્ષાય વિષ્ણુ એક જ વિષ્ણુ નથી, રાઈટ? અને કૃષ્ણ ભગવાનથી લઈને રામ ભગવાનના અયોધ્યાથી લઈને બધું જ કવર કરીશું આપણે. ઓકે, તો પ્લીઝ હોલ્ડ. આઈ હોપ યુ વિલ કન્ટિન્યુ. તો આપણે એ જોઈશું. બહુ જ ઇન્ટરેસ્ટિંગ છે. હે, તો પ્લીઝ કન્ટિન્યુ. ગઈકાલે મેં કીધું હતું ને કે નારાયણ છે, વિષ્ણુ ભગવાન છે, ઇઝ 96% ઓફ સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડહેડ. એટલે ભગવાનની 64 માંથી 60 કલાઓ છે એમનામાં. 4 કલાઓ ખાલી કૃષ્ણ ભગવાન પાસે છે એડિશનલ. એવી જ રીતે લાઈક અધર બધા ડેમિગોડ્સની મેં તમને વાત કરી હતી. તો આપણે આવીશું એની પર. એ કેવી રીતે જનરેટ થાય છે, મહાવિષ્ણુ, ગર્ભોદક્ષાય વિષ્ણુ, ક્ષીરોદક્ષાય વિષ્ણુ. ઓકે, થોડોક ટાઈમ, થોડું પ્રિએમ્પ્ટ કરીશું ને તો અત્યારે જે અધ્યાય છે એના ઉપરના પ્રશ્નોને આપણે ટાઈમ ઓછો આપી શકીશું. જે આજે ભણ્યા છીએ, આજે જે વાત કરી છે એના ઉપરનો પ્રશ્ન હોય તો પ્લીઝ વેલકમ. યસ, આપણે વી આર સ્ટ્રેટ અવે સ્ટાર્ટિંગ ક્વેશ્ચન આન્સર્સ. નિવેદિતા માતાજી, સો યસ પ્રભુજી. યસ, સો નો ભજન્સ ટુડે બીકોઝ આઈ થિંક જલ્પા માતાજી આવ્યા નથી. નહીં There are આવ્યા. no questions. Raise hand, પ્રભુજી. નો રેઝ હેન્ડ્સ. ઓકે, મીનવાઇલ તો હું એક પ્રેઝન્ટેશન ફેચ કરું છું. જસ્ટ હોલ્ડ. બહુ જ સરસ સમજવાનું છે. that is related to we are not the body, we are the soul. આપણે શરીર નથી, આપણે આત્મા છીએ. ઓકે, ગઈકાલે આપણે ગીતામાં તો જોયું, પણ હવે પ્રમાણો જોઈએ આપણે, જેને કહેવાય ને પ્રમાણો એટલે સાબિતી. સાબિતી શું છે? તો સાબિતી આપીએ આપણે. ઓકે, ઓકે, હું સ્ક્રીન શેર કરું છું. ઉર્વશી માતાજી હાથ ઊંચો કર્યો છે. ઉર્વશી માતાજી wanted to ask the question. Okay, I unmuted her. Okay. Yes. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. યસ. મારે એક સવાલ એક એવો છે કે ગઈકાલે આપણા બીજો જે અધ્યાય હતો એમાં 49મો જે હતો 49, ઓકે, એની અંદર કૃપાણ શબ્દ હતો. કૃપણ કે કૃપાણ શબ્દ હતો. તો એનો મીનિંગ શું થાય? ઓકે, અને બીજો એક એવો ક્વેશ્ચન છે કે ભાગવદ અને ભગવદ ગીતા એ બેમાં શું ફરક છે? ઓકે, ઓકે. તમારો પ્રશ્ન સારો છે ને મને બહુ ગમ્યું કે તમે આટલા ડિટેલમાં વાંચો છો. એ બતાવે છે કે આપણી સિરિયસનેસ કેટલી છે અંદર જવાની, યુ નો. એટલે અધરવાઇઝ શું કે સમયનો અભાવ તો બધાને જ હોય છે. પણ 49ના શ્લોકમાં નથી, પણ આઈ થિંક બીજા કોઈ શ્લોકમાં તો છે. કૃપણ શબ્દ જે છે એ કૃપ ઉપરથી આવેલો છે એકચ્યુઅલી. એટલે આપણે કહીએ ને કે આમ માણસ, વ્યક્તિ જે છે એની પાસે ઘણું બધું ઐશ્વર્ય હોય, પણ ઐશ્વર્ય હોવા છતાં પણ એને એની ચેતના એકદમ સંકોચાયેલી હોય, તેને કૃપણ કહેવાય. ઘણીવાર આપણે પેલો શું કહીએ છીએ, કંજૂસ કહીએ છીએ. એટલે એ બધા મતલબ એમાં ભેગા થઈ જાય. કૃપણ એટલે ઘણીવાર એને એવું કહે છે કે નસીબ વગરનો હોય ને એને બી કૃપણ કહેવાય. આપણે કલિયુગના લોકો બધા એવું કહેવાય છે કે કલિયુગના લોકોનું આયુષ્ય પણ ઓછું, યાદ શક્તિ પણ ઓછી, અને એમની ચેતના પણ નીચી હોય. એટલે આપણે એને ઉપર લઈ જવાનો, લાઈક મનુષ્યાણામ સહસ્ત્રેષુ કશ્ચિદ યદતિ બુદ્ધે. તો હજારોમાંથી એક જ જણને આ માર્ગ પર આવવાનો મોકો મળે. આપણે અહીંયા આગળ આપણે આટલા બધા ભેગા થયા, આપણા બધા એવા છીએ કે જેને ખરેખર ઈચ્છા છે, હજારોમાંથી એક વાળા. એટલે કૃપણ એવા લોકો છે કે જેમને આવી ઈચ્છા પણ નથી થતી. અચ્છા, ઓકે, થેન્ક યુ વેરી મચ. બીજો પ્રશ્ન હતો? બીજો પ્રશ્ન એવો હતો કે ભાગવદ અને ભગવદ ગીતા એમાં શું ફરક છે? ઓકે, ઓકે, ગુડ ક્વેશ્ચન. ભગવદ ગીતા છે ભગવાને પોતે ગાયેલી છે, એટલે ગીતા કહેવાય છે. ભગવાને પોતે ગાઈ. ભગવાન બે વસ્તુ આપણા માટે છોડી ગયા, એક ગીતા અને એક ભાગવત. ભાગવત એ છે કે ભગવાનના ભક્તોની અને ભગવાનની લીલાઓનું વર્ણન છે. એટલે તમારે જો ભાવ જાગૃત કરવો હોય અને ભક્તિમાં આગળ વધવું હોય તો ભાગવતમમાં અનેક ભક્તોની, જેને કહેવાય ને કે સ્ટોરીઝ આપેલી છે.
એકચ્યુઅલી હું તમને એક જસ્ટ સેમ્પલ બતાવું તો આવા 12 ખંડ છે. આ તમને દેખાય છે, આ છે સાતમો ખંડ છે. એમાં પ્રહલાદ મહારાજની કથા છે, 7th કેન્ટો. તો આવા લગભગ 18 વોલ્યુમ છે ભાગવતમના, પ્રભુપાદે લખ્યા છે. અને એ વાંચો તમે તો ખરેખર તમને આમ એક વસ્તુ ક્લિયર થતી જાય. પણ એવું કે છે કે ધીસ ઇઝ બેસિક. આ જે છે એ આપણું ગ્રેજ્યુએશન છે, ભાગવતમ છે પોસ્ટ ગ્રેજ્યુએશન છે, અને ચૈતન્ય ચરિતામૃત છે પીએચડી છે. સો ઓકે, સો ગ્રેજ્યુએશન ઇઝ બેર મિનિમમ. સો લેટ અસ ફોકસ ઓન ગીતા. હે ને? તમે ક્યાંથી બોલો છો માતાજી? હું અમદાવાદથી બોલું છું. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ જય શ્રી માતાજી. યસ. હું શું કહું છું કે તમને લાસ્ટ ટાઈમ આપણે જયારે ક્લાસ ત્યારે મને આપ્યા હતા આપણે ભગવદ ગીતા વાંચવા માટેની લિંક, તો જરા પ્રભુજી પાછી મોકલશો? ઓકે ઓકે, લિંક જોઈએ છે ને, સોફ્ટ કોપી? હા, સોફ્ટ કોપી. હું શેર કરી, એની પરથી વાંચી શકીએ આપણે. હા, એ વાંચી શકાય. અને જેને સોફ્ટમાં ફાવતું હોય એના માટે તો ફાઇન જ છે. પણ જનરલી શું છે, બુક સાથે એક આપણું કનેક્શન હોય ને, એટલે હાર્ડ કોપી ઇઝ ઓલવેઝ ઇમ્પોર્ટન્ટ. એટલે જો ખરેખર એ કરવું હોય તો હાર્ડ કોપી જરૂરી છે. પણ સોફ્ટમાં તમારી પાસે મોટી સ્ક્રીન હોય પછી આપણે એટલે એ વખતે વંચાવા જોઈએ ને, લઈએ. નહીં, રાઈટ. અને તમારે તો ક્યાંય ટ્રાવેલ કરવાનું હોય તો સાથે તમારે જોઈએ, યુ નો. રાઈટ. ઓકે, હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. कोमल माता जी, आप अपना सवाल करिए. હરે કૃષ્ણ માતાજી. હા, ક્યાંથી બોલો છો? હું એ પૂછું કે આડા હું કરું પણ પછી જે ન કર્યું હોય પણ 4-5 વસ્તુ પર હાથથી કરી એટલે હાથે તણીને કરી. ઓકે, તમારો અવાજ જરા કપાતો હતો, પણ હું જે સમજ્યો એ તમે જસ્ટ કન્ફર્મ કરજો કે માળાના બદલે નહીં ને હાથ પર કરીએ ભગવાનનું નામ તો ચાલે કે નહીં, રાઈટ? હા, યસ. એવો જ પ્રશ્ન છે ને તમારો? હા. ઓકે. માળાનું મહત્વ એટલા માટે છે કે મનને કોન્સન્ટ્રેટ કરવામાં હેલ્પ કરે છે. એટલે આપણી 2 ઇન્દ્રિયો જે છે, એક સ્પર્શેન્દ્રિય અને બીજું આપણી જે જીવા છે, એ બંને એની સાથે લાગી રહે અને બંનેનું કનેક્શન થાય તો આપણું મન બી આમ તેમ ભાગે નહીં. બાકી અધરવાઇઝ તમે કોઈ એવી સિચ્યુએશનમાં હો કે જ્યારે તમારી પાસે માળા ન હોય તો તમે કરી શકો. મેં પહેલા દિવસે બી દાખલો આપ્યો હતો કે ગૃહિણીને સવારના કામ હોય તો ઘણી વાર એ ટાઈમિંગ પર લગાવે કે મારે 8 મિનિટમાં માળા થાય છે, તો એ કામ કરતા 8 મિનિટ સુધી એનો હરે કૃષ્ણનો મંત્ર ચાલુ હોય તો એક માળા કાઉન્ટ કરી લે. એટલે સિચ્યુએશન પ્રમાણે, નહીં કે રોજ માટે, પણ સિચ્યુએશન પ્રમાણે તમે એવું કરી શકો છો. ધેટ્સ ઓલ રાઈટ. આંગળીને બી તમે ઉપયોગ કરી શકો છો. માળા એક હેલ્પ કરે છે, એટલા માટે માળા જરૂરી છે. અને જ્યારે તમે આગળ વધો અને દીક્ષા લો તો ગુરુના હાથે કરેલી માળા આપણને મળે તો એ માળા બહુ જ, જેને કહેવાય કે આપણને પ્રાણથી પણ પ્યારી હોય. ઘરેણાઓમાં સૌથી મોટું ઘરેણું લાગે. એટલે દેટ ઇઝ નેક્સ્ટ ટુ નેક્સ્ટ. પણ નામ બહુ ઇમ્પોર્ટન્ટ છે. એની માટેના જે મિનિંગ છે એ એના સ્થાન પ્રમાણે, પરિસ્થિતિ પ્રમાણે, કાળ પ્રમાણે ઇમ્પોર્ટન્ટ છે. નામ લેવું બહુ જરૂરી છે. તમે નામ લો છો એ બહુ સરસ છે. મને આનંદ થયો જાણીને માતાજી. હરે કૃષ્ણ. અને બીજું કે પેલા શ્લોક આપે ને માંથી તો એ જરૂરી તમારો અવાજ કપાય છે માતાજી. શ્લોક કયો છે ને બોલવાનો, તો એ બોલવું જરૂરી છે. ખરેખર ક્લિયર નથી થતું. તમને એવું હોય તો તમે ચેટમાં લખી શકો છો, અથવા તમારું નેટવર્ક ક્યાંક આજુબાજુમાં સારું આવતું હોય તો તમે ત્યાં જઈને પૂછી શકો છો. અચ્છા, ઓકે, સોરી, આઈ ગોટ ઇન્ફોર્મેશન કે તમે એવું બોલો છો કે જે પહેલો શ્લોક છે બોલવો જરૂરી છે કે નહીં, એ પ્રશ્ન છે? હા, એ જ પ્રશ્ન છે. હા, ઓકે, થેન્ક યુ. તો ઓકે, એ શ્લોક બોલવો એટલા માટે જરૂરી છે કે મેં તમને એના 2 કારણ કીધા કે એક તો આપણે આપણો આભાર પ્રગટ કરીએ છીએ ચૈતન્ય મહાપ્રભુ અને એમનું જે વૃંદ છે એમના પ્રત્યે, અને બીજું કે આપણે શરૂઆત કરીએ કોઈ પણ કામમાં તો ડેફિનેટલી એમાં કંઈકનું કંઈક મિસ્ટેક કે કંઈક અપરાધ રહી જતો હોય. તો જ્યારે આપણે એમનું નામ લઈએ છીએ, એ મંત્ર બોલીએ છીએ, અને ઘણીવાર
ખાલી 2-3 વાર ના લો ને તો યાદ રહી જાય. ઘરમાં નાના નાના છોકરા હોય ને તો એ બી 2-3 વાર બોલે ને તો આપણને યાદ રહી જાય. આપણે અહીંયા આગળ કીર્તનમાં બી રોજ એ મંત્ર ગવાય છે, તો એ યાદ કરી લેવો સારો છે. ઇટ હેલ્પ્સ તમારા જે ઓફેન્સીસ હોય એ એના લીધે એ થઈ જાય. તો એ પ્લીઝ યાદ કરી લો, અને એવું હોય ને તો એક પેજ પર લખીને રાખવાનું. શરૂઆતના 1-2 દિવસ જ જરૂર પડશે, પછી જરૂર નહીં પડે, કારણ કે 2 જ લાઈનનો તો મંત્ર છે. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રી વાંસાદી ગૌર ભક્તવૃંદ, એટલો જ તો છે. બરાબર, જરૂરી છે એટલે કરો. હા, ઠીક છે. અમુક વસ્તુનું કોમ્બિનેશન હોય ને, આની સાથે આ કરવું જરૂરી છે, એવું છે. હરે કૃષ્ણ માતાજી. ક્યાંથી બોલો છો? હું જલગાંવ મહારાષ્ટ્રથી. હરે કૃષ્ણ. જલગાંવ મહારાષ્ટ્ર. ઓકે, જલગાંવથી. ઓકે, થેન્ક યુ માતાજી. હા હા, ધન્યવાદ. ધન્યવાદ. યસ, ચેટ બોક્સમાં કોઈને હા મૂકી છે, જુઓ પ્રાર્થના બી મૂકી છે. નૈના માતાજી. નૈના માતાજી. હા, નૈના માતાજી, please ask your question. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. હા, મારે પૂછવાનું છે કે માળા કરવા માટેનો કોઈ સમય નિશ્ચિત હોવો જરૂરી, કે દિવસના ગમે ત્યારે અથવા રાત્રે ઊંઘ ના આવતી હોય ત્યારે પણ માળા થઈ શકે? ઓકે, વેરી ગુડ ક્વેશ્ચન માતાજી. કારણ કે આ બેસિક ક્વેશ્ચન છે, બધાના મનમાં આવતો હોય છે, અને ઘણીવાર સંકોચના કારણે બધા પૂછતા નથી હોતા. બરાબર, તો ઇમ્પોર્ટન્ટ છે. આ મહામંત્ર છે, એટલે એમાં બીજા બધા જે કાયદાઓ છે ને આમાં લાગુ નથી પડતા. કોઈ સમયનું આમાં બંધન નથી, સમયનું બી બંધન નથી, ને તમે કોઈ પણ પ્રકારના શૌચમાં હો તો બી બંધન નથી. કોઈ કહે કે હું સંડાસ જઈ આવ્યો તો ના કરી શકાય, નાહવું જ પડે. કોઈ કહે કે ઘરમાં કોઈનું મૃત્યુ થયું હોય તો ના થાય. કોઈ માતાજી કહે કે મારે અમુક સમયમાં ના થાય. એવું કોઈ જ બંધન નથી આમાં. તમે કોઈ પણ સમયે આ કાર્ય, આ જે મહામંત્ર છે એનો જપ કરી શકો છો. ધેટ ઇઝ ધ બેસ્ટ થિંગ. બરાબર, અને એની તમને દરેક લોકોનો એક ટાઈમ હોય. તમને સવારે ન મળતો હોય, કોઈને બપોરે મળે, કોઈને સાંજે મળે, જ્યારે મળે ત્યારે. બરાબર, એક માળા તો કરવી જ જોઈએ, કારણ કે મહામંત્ર જે છે એ ચિંતામણી જેવો છે, પારસમણી જેવો છે. એનો સ્પર્શ થાય એટલે લોખંડ પણ સોનું બની જાય. એટલે આપણે એ પ્રોસેસ ધીમે ધીમે ચાલુ કરવી જ જોઈએ. થેન્ક યુ ફોર આસ્કિંગ ધીસ ક્વેશ્ચન માતાજી. હા, ધન્યવાદ પ્રભુજી. હરે કૃષ્ણ. ધન્યવાદ પ્રભુજી. યસ, હું પૂછી શકું પ્રશ્ન? યસ માતાજી. તમારું નામ? મારું નામ કોકિલાબેન, હું કેનેડાથી બોલું છું. હરે કૃષ્ણ. યસ માતાજી. અત્યારે કયો યુગ ચાલે છે? નાઇસ ક્વેશ્ચન. કાલે આપણે આખું યુગોનું એ જોઈશું. અત્યારે કળિયુગ ચાલે છે. કળિયુગમાં પણ ઓલમોસ્ટ 5000 યર્સ ગયા છે, અને મોર દેન 1.25 લાખ વર્ષ જવાના બાકી છે. નહીં, 4,32,000. 4,32,000 વર્ષનો એક યુગ હોય તો એ કળિયુગ છે આપણો. પછી એનાથી ડબલ ત્રેતાયુગ 8,64,000. તો આખું ચાર્ટ આવશે અમારા પ્રેઝન્ટેશન, એ તમને દેખાશે. તો એ રીતે આપણો કળિયુગ છે એના ખાલી 5,000 જ ગયા છે. એટલે 4,32,000 માંથી 5,000 માઇનસ કરો, 4,27,000 બાકી છે. તો ટાઈમ હજી વધારે ખરાબ જવાનો છે. આપણે એટલું સારું છે કે એવા સમયમાં આપણો જન્મ થયો કે ચૈતન્ય મહાપ્રભુનો જે આવિર્ભાવ છે એ થોડા ટાઈમ પહેલા જ થયો છે, અને પ્રભુપાદ તો હમણાં જ આવીને ગયા છે, એમના સેનાપતિ. એટલે આપણને આ બધું જ્ઞાન એકદમ હાથ વગું છે. રાઈટ? સો ગુડ ક્વેશ્ચન. વેર વી આર ઇન કલયુગ. કલયુગ છે એટલે તપ, ધ્યાન અને મૂર્તિ પૂજા એ બધાથી આપણો મોક્ષ નહીં થાય. આપણે આગળ નહીં જઈ શકીએ. અત્યારે તો જપયજ્ઞ જ કરવો પડશે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. કોણ બોલે છે? ખુશી. યસ માતાજી, બોલો. જે આપણે મહામંત્ર આપ્યો છે એ જરૂરી છે કે તુલસીની માળામાં જ કરવો? ઓકે, એ પણ સારો પ્રશ્ન છે. નહીં, શરૂઆત તમે કરો, તમારી પાસે જે બી માળા હોય એનાથી કરો. તુલસીથી માળાથી કરો તો વેલ એન્ડ ગુડ, નહીં તો સાદી માળાથી કરો તો પણ ચાલે. તુલસીની માળા એટલા માટે કે ભગવાનને તુલસી બહુ પ્રિય છે, એકદમ પ્રિય છે. તમે ઇસ્કોનના મંદિરમાં જાઓ ને તો સવાર સાંજ 2 તુલસી આરતી થાય. એનું બહુ જ સરસ ગાયન છે ને એનું મહત્વ બી છે.
નમો નમઃ તુલસી કૃષ્ણ પ્રેયસી નમો નમઃ રાધા કૃષ્ણ સેવા પાઓ એ અભિલાષી. રાધા કૃષ્ણની સેવા જોઈતી હોય ને તો તુલસીજીનું શરણું લેવાનું એવું કીધું છે. એટલા માટે તુલસીની માળા હોય તમારી પાસે તો જરૂર લો. અને મને ખ્યાલ છે ત્યાં સુધી વેબસાઇટ પર પણ મળે છે, આપણે ઇસ્કોન મંગલુરુની વેબસાઇટ પર જપમાળા અને જપ બેગ બંને મળે છે. તો તમે તુલસીની બી સિલેક્ટ કરી શકો છો. પ્રભુજી આ તુલસીની માલા તો એવું હોય ને 4 નિયમ જે પાલન કરતા હોય એને જ એ જ યુઝ કરી શકે ને તુલસીની માલા, ત્યાં સુધી તો બીજી બધી યુઝ કરી શકે એવું છે. આઈ થિંક તમારો પોઈન્ટ બરાબર છે, આઈ ઓલ્સો એગ્રી ટુ ધેટ. પણ એમાં એક જેને કહેવાય ને કે 2 પ્રકારના મત છે કે યસ તમે તુલસીનું શરણ તમે ગમે ત્યારે લઈ શકો ને તમે કમિટેડ હોવા જોઈએ કે હું ધીમે ધીમે આમાંથી બહાર નીકળી જઈશ. બરાબર, તો તમારામાં જો કમિટમેન્ટ હોય તો યુ કેન પ્રોસીડ. બટ યસ તમારો જે પોઈન્ટ છે કે હવે હું મારા બેકગ્રાઉન્ડથી વાત કરતો હોઉં ને એટલે મને એકદમ ઇઝી લાગે કે યસ એ કરી શકાય. દરેકનું પોતપોતાનું બેકગ્રાઉન્ડ જોવું પડે કે એમાં કેવી રીતે કરવાનું, પણ એ શરણું લેવું જરૂરી છે. એટલે એમની પાસે હોય અને ઘરમાં એ પ્રકારનું વાતાવરણ હોય તો સી કેન ડુ. બરાબર, આ મારું માનવું છે અને હું ચેક કરીશ અગર તમે જે કહો છો ઇફ ધેટ ઇઝ ધ કેસ. પણ એવું મને મારા નોલેજ પ્રમાણે છે ઇસ્કોન મંગલુરુની વેબસાઇટ પર લોકો ઓર્ડર કરી શકે છે અને ધેટ મીન્સ કે એવું કોઈ કન્સ્ટન્ટ નથી. બટ આઈ વિલ ચેક. માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ. No more questions, Prabhuji. No raise hand. Okay, no raise hands. And we are at 9:22. I would like to cover, if not 9, few points. કારણ કે that is very important point. આપણે શરીર નથી, આત્મા છીએ. ગઈકાલે ભગવાને 20 શ્લોકોનો ઉપયોગ કર્યો 11 માંથી 30માં. બરાબર, બીજા અધ્યાયમાં. તો વી મસ્ટ સી કે આધુનિક વિજ્ઞાન એકચ્યુઅલી એના સપોર્ટ શું છે. તો પહેલો પોઈન્ટ છે કે ચેતના. એકચ્યુઅલી ચેતના એટલે શું કે આપણે ઘરે આવીએ અને આપણે છોકરું હોય નાનું દોડતું આવે અને મમ્મી કે પપ્પા કહીને તમારી જોડે આવે તો તમે એમ કહો કે આ તો એક કેમિકલનો લોચો છે ખાલી. બરાબર, એમાં લાગણીઓ અને ભાવનાઓ તો એ કેમિકલના કારણે થાય છે. તો એ વાત સાચી લાગે? ના લાગે ને. આપણને લાગે કે નહીં, એ કેમિકલથી કંઈક ઉપરની વસ્તુ છે. કેમિકલ એટલા માટે કહું છું કે વૈજ્ઞાનિકો ગમે તેમ કરીને ઠસાવવા માંગતા હોય છે કે મનુષ્ય શરીર એ કંઈ નહીં પણ કેમિકલનો લોચો છે. હવે કેમિકલ હોય તો બાય ચાન્સ એમાંથી આ બધું બની જાય. ક્યારેક આપણે ખુશ હોઈએ, ક્યારેક સ્માઇલ કરતા હોઈએ, ક્યારેક આપણે એકદમ ગુસ્સે થઈ જઈએ. તો આ બધું શું કેમિકલના કારણે થાય? ના થાય. એટલે પહેલું કારણ એ છે કે ચેતના છે આપણામાં, માટે આપણે શરીર નથી, આપણે આત્મા છીએ. હવે બીજું કારણ, આપણે એવું કહીએ છીએ આપણા શરીરને કે આ મારું માથું છે, આ મારો હાથ છે, આ મારા પગ છે. બરાબર, મારા કહીએ છીએ. હું પગ છું એવું કહીએ છીએ કોઈ દિવસ કે હું આ હાથ છું, હું આ માથું છું? એવું નથી. અનફોર્ચ્યુનેટલી ક્યારેક કોઈનો હાથ કપાઈ જાય તો બી માણસ તો રહે જ છે ને, રાઈટ? તો ઇટ ઇઝ નોટ ધ કેસ કે શરીર એ હું છું, શરીર હું નથી. બરાબર, હું શું છું? તો હું આત્મા છું. અહીંયા આગળ આપણો આત્મા છે. આ આધુનિક વિજ્ઞાનીઓ એવું ઠસાવવા માટે પ્રયત્ન કરે કે આપણે આત્મા જેવી કોઈ વસ્તુ જ નથી, એક કેમિકલનો લોચો છે એવું છે. લાઈક એક સ્માઇલ જોઈ લો, બાજુમાં એક ખોપડી છે એમાં બી સ્માઇલ થાય છે અને એક વ્યક્તિમાં બી સ્માઇલ થાય છે. તો આ નશ્વર વસ્તુ છે અને આ જીવંત છે. બરાબર, તો ધેર ઇઝ સમથિંગ પ્લસ. આજે બાજુમાં શરીર છે એમાં કંઈક પ્લસ છે. એ પ્લસ શું છે? એ પ્લસ શરીર છે. બરાબર, 20મી સદીમાં વૈજ્ઞાનિકોએ ખૂબ તપાસવાનો પ્રયત્ન કર્યો કે માણસનું શરીર શેનાથી બનેલું છે. તો એમને બહુ બધું એનાલિસિસ કર્યું. એનાલિસિસ કર્યા પછી ખબર પડી કે એમાં બહુ બધા તત્વો આવેલા હોય છે. તત્વો જે છે લાઈક આયરન માને લોઢું જે કહેવાય ને, એ એક અમુક તત્વોમાં છે. કાર્બન એ અમુક તત્વોમાં છે. કેટલું કાર્બન છે? તો કે 900 પેન્સિલો બની જાય ને એટલું એમાં છે. આયરન કેટલું છે કે 6 નાના નખ, આપણા નખ હોય ને એટલું આપણા શરીરમાં આયરન છે. આયરન એટલે લોઢું. પછી સુગર, ખાંડ કેટલી છે? 10 કપ કોફી ગળી કરી શકાય ને એટલી ખાંડ આપણા શરીરમાં છે. પોટેશિયમ છે કે નાનું જે રમકડું હોય એને તમે આગ લગાવી શકો એટલું પોટેશિયમ છે. પોટેશિયમ એટલે સળીમાં જે આવે ને દિવાસળીમાં એ. પછી ચૂનો અને ચરબી એ કેટલી છે? તો 7 સાબુ બનાવી શકાય ને એટલી ચરબી છે આપણા શરીરમાં.
ફોસ્ફરસ કેટલું છે તો 20 માચિસની બોક્સ બનાવી શકાય એટલું. પાણી કેટલું છે કે 10 ગેલન પાણીની ટાંકી ભરી શકાય ને એટલું આપણા શરીરમાં પાણી છે. થોડુંક સલ્ફર છે, થોડું કેલ્શિયમ છે અને થોડા બીજા બધા એલિમેન્ટ છે. તો મેજર આટલા તત્વો છે એમાં, અને આ બધા તત્વો ભેગા કરીએ ને અને બજારમાં વેચવા જઈએ અથવા લેવા જઈએ તો વેચવા જઈએ તો કદાચ કશું ના આવે, લેવા જઈએ તો 210 રૂપિયા થાય. તો શું આપણી વેલ્યુ ખાલી 210 રૂપીસ એવું છે? ખાલી આપણે 210 રૂપિયાની વસ્તુ છીએ. જસ્ટ એક પ્રસંગ વિચારીએ કે આપણે બહુ ટાઈમે આપણા નેટિવમાં ગયા હોઈએ અને આપણા ફ્રેન્ડને કહીએ ફોન કરીને કે યાર તું આવને મળવા માટે, તો એ નીકળ્યો ઘરેથી, ઘર થોડું દૂર હોય ને પછી ગાડી લઈને આવતો હોય ને એની ગાડીને જોરદાર એક્સિડન્ટ થઈ જાય અને સમજો એની પાસે બહુ સારી મોંઘી ગાડી હોય, 25 લાખ રૂપિયાની ગાડી છે દાખલા તરીકે એની પાસે, તો એને કશું ના થાય અને ગાડી સમજો ખુરદો વળી જાય તો આપણે શું કહીએ કે 210 રૂપિયાની વસ્તુ બચી ગઈ અને આ 25 લાખ રૂપિયાની વસ્તુ જતી રહી, એવું કહીએ? ના કહીએ ને. શું ઇમ્પોર્ટન્ટ છે આપણા માટે? આપણા માટે વ્યક્તિ ઇમ્પોર્ટન્ટ છે. કેમ વ્યક્તિ ઇમ્પોર્ટન્ટ છે અને ક્યાં સુધી ઇમ્પોર્ટન્ટ છે? જ્યાં સુધી એના શરીરમાં આત્મા હોય ત્યાં સુધી. એટલે ધીસ ઇઝ સેકન્ડ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. એ આપણે સમજવો જોઈએ કે આપણા શરીરની અંદર એક લાઈફ છે, એક જીવ છે અને એના કારણે એનું ઇમ્પોર્ટન્ટ છે. અને જનરલી જે સ્ટડી સાયન્સમાં ચાલે છે ને એ સ્ટડી મેઇનલી ઇફેક્ટ્સ ઉપર જ ચાલે છે. અને જો તમે ઇફેક્ટ જોઈને જ બધું કરતા હો, લાઈક પ્રોટોન છે, ન્યુટ્રોન છે, ઇલેક્ટ્રોન છે, એ બધું એની જે ઇફેક્ટ હોય, એનું જે ટ્રાવેલિંગ હોય, એની જે પોઝિટિવિટી નેગેટિવિટી, એ ઇફેક્ટના ઉપરથી જ એનો સ્ટડી થાય. અને જો ઇફેક્ટના ઉપરથી જ સ્ટડી કરતા હો તો શાસ્ત્રોમાં તો આત્માની કેટલી બધી ઇફેક્ટ આપેલી છે. ગઈકાલે આપણે જોયું 20 લોકો ભગવાન બોલ્યા. આત્મા શું છે, ક્યાંથી આવે છે, શું કરે છે, એને શસ્ત્રથી બાળી શકાતો નથી, આમ નથી થઈ શકતો, તેમ નથી શકતો, એ પોતાના શરીરો બદલે છે, આ બધું કહે છે ભગવાન. તો એ બી ઇફેક્ટ છે. સાયન્સ કરીને એક મેગેઝિન આવે છે, બહુ પ્રચલિત મેગેઝિન છે, એનો જુલાઈ 2005નો અંક છે. એ અંકમાં 125 પ્રશ્નો એવા આપ્યા છે કે જેના ઉત્તર આજની તારીખમાં સાયન્સ પાસે નથી. કેટલા બધા વર્ષો થઈ ગયા તો બી નથી. અને એમાંનો એક પ્રશ્ન છે કે જીવનો ઉદ્ભવ કેવી રીતે થયો. ટિલ નાઉ નોબડી નોઝ કે આ 125 પ્રશ્નોના શું આન્સર છે. આપણે એમ માનીએ સાયન્સ એટલે હા સાયન્ટિસ્ટ તો આપણને જીવાડી દેશે. કદાચ એવું બને સાયન્ટિસ્ટ થોડા ટાઈમમાં એવી કોઈ વેક્સિન શોધી કાઢે કે માણસ મરે જ નહીં. જાત જાતનું આપણે વિચારીએ. એટલે ઇટ ઇઝ નોટ ધ કેસ. નીલ બોર કરીને એક નોબેલ સાયન્ટિસ્ટ છે, એમને બી ફાઇનલી કીધું કે એડમિટેડલી આઈ ફાઇન્ડ કે નથિંગ ઇન ફિઝિક્સ ઓર કેમેસ્ટ્રી ધેટ હેઝ ઇવન અ રિમોટ બેરિંગ ઓન કોન્શિયસનેસ. ચેતના ઉપર ફિઝિક્સમાં કે કેમેસ્ટ્રીમાં કશો જ ઇન્ફોર્મેશન નથી. એટલે ઇટ ઇઝ ઓફ અ ડિફરન્ટ નેચર. આગળ તમે વાંચો કેટલા બધા સાયન્ટિસ્ટ, વન આફ્ટર વન. સિન્સ ગ્રોગી, Nobel Prize winning again. એ શું કહે છે? In my search for the secret of life, I ended up with atoms and electrons, which have no life at all. એટલે આખી જિંદગી એનાલિસિસ કર્યું પછી કે બધું પાણીમાં ગયું. કેમ પાણીમાં ગયું? તો કે અલ્ટિમેટલી મને શું મળ્યું? અણુ અને ઇલેક્ટ્રોન. એટલે એમાં તો કોઈ લાઈફ છે નહીં. એટલે ઇન માય ઓલ્ડ એજ નાઉ આઈ એમ નાઉ રિટ્રેક્સિંગ માય સ્ટેપ્સ. એટલે મેં મારું જીવન બગાડી નાખ્યું એવું મને લાગે છે. There are no kinds of reality or existence. એટલે everybody, I mean so many scientists, if you say, આ બી નોબેલ laureate છે, એ બી કે હું બાયોલોજિસ્ટ છું. બાયોલોજિસ્ટ એટલે શરીરનું જ અધ્યયન કરે છે. અને આઈ મસ્ટ કન્ફેસ દેટ આઈ ડુ નોટ અન્ડરસ્ટેન્ડ હાઉ લાઈફ કેમ અબાઉટ. લોકો ડાર્વિનવાદ, ફલાણાવાદ, ડિગ્નોવાદ કે બે અણુઓનું સંયોજન થયું ને એમાં અચાનક જીવ પ્રગટી ગયો. That is all wrong. Nobody knows in science from how consciousness comes into the womb of the mother. Nobody knows. મેં આજે એક વિડીયો, નિવેદિતા માતાજીએ એક વિડીયો મૂકેલો, બર્થ અગેન ડેથ અગેન. એ તમે જોયો હોય તો ભાગવતમના જ 3જા ખંડમાં જે અધ્યયન થયું છે એ આખું અંદર આવેલું છે. બહુ મસ્ત વિડીયો છે. તમે 3જો ખંડ વાંચો તો એમાં જન્મ વખતની જે વેદનાઓ છે આત્માની એ વર્ણવેલી છે. અને એ જ વસ્તુનો એ વિડીયો છે, ઇંગ્લિશમાં છે, પણ અમેઝિંગ વિડીયો છે. તમે ના જોયો હોય તો જરૂર જોજો. અને આપણને ખબર પડે કે ચેતના ક્યાંથી મનુષ્યમાં આવે છે. અને એ વસ્તુ હજી બી સાયન્સ શોધી શક્યું નથી. Science has lot of time to go to find till they reach here. We already have our Vedas. We already have Bhagavatam. જેમાં બધું જ આપેલું છે. થોમસ અક્સલી બી કહે છે કે I cannot see to be matter or force or any conceivable modification of ether. કોન્શિયસનેસ શું છે ખબર પડતી નથી. સાયકોન કરીને આ લોકો દર વર્ષે મોટો વર્કશોપ, જેને કહેવાય ને સેમિનાર કરે છે ઓન ધ વેરિયસ આસ્પેક્ટ ઓફ કોન્શિયસનેસ. કરવા દો. દર વર્ષે કેટલાય દસકાથી કરે છે એ લોકો. પણ અલ્ટિમેટલી એ ઘૂમી ફરીને ઇલેક્ટ્રોન પ્રોટોનથી આગળ વધી જ નથી શકતા. એમને એટલી જેને કહેવાય ને ભગવાનની કૃપા મળતી નથી
કે ગીતાના જ્ઞાન સુધી પહોંચી શકે. સો આ પોઈન્ટ નંબર 3 હતો. કોઈ માણસ મરી જાય તો આપણે શું કહીએ કે ગુજરી ગયા. ક્યાં ગુજરી ગયા? કોણ ગુજરી ગયું? આપણને ખબર છે કે આ શરીરે નથી, એની અંદરનો આત્મા ગુજરી ગયો, તો એ જતા રહ્યા, પાસ હવે કહીએ તો એ વસ્તુ આ છે. એટલે ચોથું કારણ છે કે આપણે બધા બેક ઓફ ધ માઇન્ડ જાણીએ છીએ કે આત્મા ગુજરી ગયો. પાંચમો પોઈન્ટ કે આપણે ઊંઘીએ છીએ ને ત્યારે ઘણીવાર સપના આવે, જાત જાતના સપના આવે. કોઈ તો એવું કે ભાઈ મને ઊંઘું તો મારી પાછળ કોઈ માણસ ચપ્પુ લઈને ફરે તો દોડ્યો આખી રાત હું તો દોડતો રહ્યો, ઊંઘ જ ના આવી. એટલે એવા બધા સપના આવે છે. ધેટ મીન્સ કે આપણે આ બોડી નથી, નહીં તો બોડીમાં ઊંઘીએ ત્યારે તો કોઈ ચેતના હોતી નથી. there is something else which is dreaming. તો that shows કે we are not the body. પોઈન્ટ નંબર 6 અહીંયા આવ્યો નથી. પોઈન્ટ નંબર 6 એવું કહે છે, વૈજ્ઞાનિકો એવું કહે છે કે આપણી જે ચેતના છે ને એ બધી અહીંયા આગળ માથામાં ભરાયેલી છે, અને એ બીજું કંઈ નથી, ખાલી ન્યુરોન્સ છે બધા. there is lot of neurons અને કેમિકલ કમ્પોઝિશન અને એ બધા ન્યુરોન્સ છે, એના કારણે ચાલે છે. આપણા શાસ્ત્ર શું કહે છે? આપણો જીવ, આપણા આત્મા છે ને એ અહીંયા હૃદયમાં છે. હૃદય તે અર્જુન અહીંયા છે. હવે તમે 2 કથા વિચારો, શાસ્ત્રમાં લખેલી છે. એક ગણેશજીનું માથું કાપી અને એમની જગ્યાએ મહાદેવજીએ હાથીનું માથું બેસાડી દીધું. પછી ગણેશજી હાથી બની ગયા? ના બની ગયા ને. ગણેશજી જ રહ્યા. એનો મતલબ કે આત્મા અહીંયા સ્થિર છે, માથું બદલાયું પણ ના, ગણેશજી રહ્યા. બીજો પોઈન્ટ, દક્ષ પ્રજાપતિ ઉપર ગુસ્સે થયા હતા શિવજી, તેમનું માથું કાપી નાખ્યું અને પછી બકરાનું માથું બેસાડ્યું. તો દક્ષ શું બકરો બની ગયો? નહીં ને, દક્ષ જ રહ્યો. એટલે જે છે અહીંયા છે. આપણે હજી એ ટેકનોલોજી સુધી પહોંચ્યા નથી કે મસ્તક કાપીને બીજાનું મસ્તક બેસાડી શકીએ. કે હું તો ખાલી પ્રાણીની તો વાત જ નથી કરતો, કોઈ એક વ્યક્તિનું બીજા વ્યક્તિમાં એ સર્જરી તો પહોંચ્યા જ નથી. પણ એ સર્જરી કર્યા પછી પણ શું થાય એ વસ્તુ આપણને શાસ્ત્રમાંથી, ભાગવતમમાંથી બી મળે છે કે વ્યક્તિ એનો એ જ રહે છે. એને જે મસ્તક બેસાડ્યું એ નથી બની જતા. જ્યારે આપણા સાયન્સમાં એવું કહે છે કે અહીંથી ઉપર આખી બધી ચેતના છે. ઓકે, ધેટ્સ ફાઇન, પણ આત્મા તો હૃદય જ છે. 7મું કારણ, આજ કદાચ છેલ્લું લઈશું આપણે, આના પછી વી વિલ સ્ટોપ. બાકીના કારણ મે બી ટાઈમ હશે તો કાલે લઈશું. પાસ્ટ લાઈફ મેમરી, ઘણા બધા સંશોધનો થયા છે. ઇયાન સ્ટીવન્સન કાર્લસન નામના પ્રોફેસર છે સાયકિયાટ્રીના, અને યુનિવર્સિટી ઓફ વર્જિનિયામાં એ છે. અને એમને 2000 કરતાં વધારે કેસ એક્રોસ ધ વર્લ્ડ એમને જોયા, એની ઉપર એનાલિસિસ કર્યું અને એની ઉપર બુક્સ લખી. વર્લ્ડ બેસ્ટ સેલિંગ બુક્સ છે બધી એમની છે આમાંથી. અને 2000 કેસ એમને એવા પાડ્યા કે જેમના પાસ્ટ લાઈફની મેમરી છે. અને એક કેસ જે જુઓ ને તમે તો બધા જોરદાર. લાઈક એક કાનપુરનો છોકરો હતો, અને એમને જ્યારે આવી ખબર પડે ને તો એ ત્યાં પહોંચી જાય, પાછા ત્યાં જાય. લાઈક કાનપુરનો છોકરો હતો તો ત્યાં આગળ ગયા, પછી ત્યાંના 20 એવા લોકોને ભેગા કરે કે જે એના નામચીન લોકો હોય. લાઈક કોર્ટના જજ હોય, બહુ મોટા વકીલ હોય, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સ હોય, ડોક્ટર્સ હોય, સોશિયલી બહુ આગળ પડતા કાર્ય કરતા હોય. તો એવા 20 લોકોને ભેગા કરે, પછી એ છોકરાને બોલાવે, એનો ઇન્ટરવ્યુ લે. એની પાસેથી 30-40 જે માહિતી હતી, એક જે કાનપુરનો છોકરો હતો એની પાસેથી બધી માહિતી રેકોર્ડ કરી, બધાની સામે રેકોર્ડ કરી. અને એને કીધું કે ભાઈ, અને બહુ નાનો છોકરો હતો, એને કીધું કે ક્યાંનો હતો, રશિયામાં એનો જન્મ થયો હતો. એટલે એને એનું સ્થળનું નામ, એની સાથે જે બધા કનેક્ટેડ હતા એ બધા લોકોનું નામ, ઘટનાઓનું બધું કીધું. પછી આ બધા ત્યાં આગળ રાખીને એ સાયન્ટિસ્ટ પછી રશિયા જાય છે. એ જગ્યાએ જાય છે અને ત્યાં આગળ એ સર્ચ કરે છે. તો એને ખરેખર એવા લોકો મળે છે, અને એમના પૂછવાથી ખબર પડી કે એને જે નામ કીધા હતા એના કનેક્શન, એ બધા નામવાળી પબ્લિક છે ત્યાં આગળ. પછી એ છોકરાને ત્યાં લઈ જાય છે. એટલે રિસર્ચ માટે દે કેન ઇન્વેસ્ટ ધેટ મચ એફર્ટ, ટાઈમ એન્ડ રિસોર્સિસ. બરાબર, એમને એટલું ઇન્વેસ્ટ કરવાની દે લાઈક ઇટ. અને ત્યાં આગળ ગયા અને એ છોકરાને લઈ ગયા અને એક સ્કૂલમાં લઈ ગયા, જે સ્કૂલમાં એ જ્યારે એ છોકરો એ સ્કૂલમાં ભણતો હતો. એટલે ત્યાં સવારની એસેમ્બલી, જે પ્રેયર એસેમ્બલી ચાલે ને, એ વખતે કેટલા બધા સેંકડો છોકરાઓ હતા. અને એમાંથી એને કીધું કે તું તારો છોકરો ઓળખી બતાવ. તો બધાની વચ્ચે જઈ દોડતો જઈને એને પકડી લીધો એનો હાથ કે આ મારો છોકરો છે. બધા સ્તબ્ધ થઈ ગયા, શું વાત છે કે આવું બી હોય. પછી એ છોકરાને એ લઈ ગયા ચર્ચમાં પ્રેયર ચાલતી હતી, સન્ડેનો ટાઈમ. અને કેટલા બધા લોકોની વચ્ચે એને કીધું કે આમાં તારી વાઈફ ક્યાં છે. અને વિધિન અ મોમેન્ટ એ માણસે, એ છોકરાએ જઈને એની વાઈફનો હાથ પકડ્યો અને બધા અચંબિત રહી ગયા. પછી કારમાં બેસીને એના ઘર બાજુ જતા હતા
અને નક્કી કરેલું હતું કે કોઈએ ગાઈડન્સ નહીં કરવાનું, તો એક એક્ઝેક્ટ જગ્યાએ આવીને પેલા કીધું કે કાર રોકી દો, હવે કાર છે ને સામે ડાબી બાજુમાં પાર્કિંગની જગ્યા છે ત્યાં મૂકી દો અને ઘર હવે આપણે ચાલતા જ જઈશું, અહીંથી ચાલતા જ જવાય. અને ત્યાંથી ઘરે ગયા અને ત્યાં જેવો ઘરમાં બેઠો એવો પહેલા જ એને કીધું કે અહીંયા આગળ ડાબી બાજુમાં જે ટેબલ રાખતા હતા મારું કેમ અહીંયાથી લઈ લીધું. પેલા લોકોએ કીધું કે યસ આ ટેબલ અહીંયા જ હતું પણ અમે પછી હમણાં જ ફેરવ્યું છે. અને પછી તો બધી જ વાત એક એક કરીને બધી જ ઇટ ઇઝ પ્રૂવડ. અને આવા એક બે નહીં, કેટલા 2000 કેસ, 2000 કેસીસ. અગર જો પાસ્ટ લાઈફ મેમરી ઇઝ અ મિથ, લોકો એવું કહેતા હોય કે આ જીવનમાં જે ચાહો કરો ને મજા કરો, કાલ કોણે જોઈ છે, તો દેન વોટ ધીસ 2000 કેસીસ ટેલ. અને 2000 કેસીસ એટલે લાખોમાં એકાદ કેસ એવો હોય કે જેને આ મેમરી હોય. બાકી તો જે જન્મ મૃત્યુ સમયની જે પીડા છે, અનહદ પીડા છે, અને જન્મ સમયની જે પીડા છે, જે તમે આ વિડીયોમાં જોશો ને તો બી તમને ખબર પડશે. એટલી બધી વેદના હોય કે વેદનાના કારણે સ્મૃતિ વિભ્રંશ થઈ જાય, સ્મૃતિ જતી રહે. એટલે યાદ, અને ભગવાને એવી વ્યવસ્થા જ કરી છે, જો યાદ રહે તો જીવવું મુશ્કેલ બની જાય. સો ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ હિયર. અને આપણે કાઇન્ડલી મ્યુટ યોરસેલ્ફ, કારણ કે આ બહુ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ ચાલી રહ્યો છે. આપણે સમજવું જરૂરી છે કોઈ પણ સ્પિરિચ્યુઆલિટીમાં આગળ જવા માટે કે વી આર નોટ ધ બોડી, વી આર ધ સોલ. બીજું કે બર્થમાર્ક હોય છે. જ્યારે માણસ જન્મે ને ત્યારે એના કોઈને બી કઈ બી જગ્યાએ બર્થમાર્ક હોય છે. મહારામ કરીને એક માણસ હતો, તો એને એકચ્યુઅલી એક પર્ટિક્યુલર છાતીમાં એક જોરદાર માર્ક સાથે જન્મ્યો હતો અને એને યાદગીરી બી હતી. અને એને પૂછ્યું તો એને ખબર પડી કે એનું મૃત્યુ અહીંયા બંદૂકની ગોળીથી થયું હતું અને એનો માર્ક એને રહી ગયો હતો. એવા ઘણા બધા કેસ છે. કોઈના હાથ એવા આંગળીઓ નાની આવી, કેમ તો એના પાસ્ટ લાઈફમાં એના ફ્રેન્ડે એનો હાથ છે ને પેલું જે ખેતરમાં ક્રોપ કાપવાનું મશીન હોય એમાં મૂકી દીધો હતો. તે એટલું બધી વેદના થઈ તો નેક્સ્ટ લાઈફમાં બી એ વેદના એની કન્ટિન્યુ થઈ. કોઈનો કાન આવો કપાયેલો આવ્યો, તેની લાસ્ટ લાઈફમાં એને એવું થયું હતું કે કાન આખો ઘવાયેલો હતો અને ત્યારે જ એનું મૃત્યુ થયું હતું, ગોળી જે અહીંયા આગળથી પસાર થઈ હતી. નેક્સ્ટ જન્મમાં બી એની એ રીતનું જ થયું. એક ભાઈનો પગ આવો આવ્યો. કેમ પગ આવો આવ્યો? એનો પગ એકચ્યુઅલી રેલવેના પાટા નીચે કપાઈ ગયો હતો અને ત્યાં એનું મૃત્યુ થયું હતું. નેક્સ્ટ લાઈફમાં બી, અને એને યાદ રહે છે. મેઇન ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે, આ બધાએ પોતપોતાની યાદગીરી કીધેલી છે. આ 2000 કેસમાંથી છે. આજે કાનવાળો છોકરો છે, ટર્કીશ છોકરો છે, એને પોતાની વાતો કીધી હતી, બરાબર. પછી જે આ બી છે, આનું બી નીચે નામ બામ બધું જ લખેલું છે, તમે વાંચી શકો છો. ને આ પીડીએફ હું ગ્રુપમાં બી નિવેદિતા માતાજીને રિક્વેસ્ટ કરીશ કે સર્ક્યુલેટ કરશે. તો પાસ્ટ લાઈફ જે ડોક્ટર ઇવાન સ્ટેવિન્સને સ્ટડી કર્યો, તો એ રિકલેક્શન એટલે જૂની યાદો, રેકગ્નિશન બેઝ એટલે કે ઓળખે છે વસ્તુ ક્યાં છે, વ્યક્તિ ક્યાં છે, ઘટનાઓ શું બની હતી એ બધી એને ખબર છે, એટલે રેકગ્નિશન. ત્રીજું બિહેવિયર એનું પાસ્ટ લાઈફ જેવું જ હોય છે, એટલે એના ઉપરથી પણ ખબર પડે. અને ચોથું બર્થમાર્ક્સ, દરેકને કંઈક બર્થમાર્ક હોય. ઘણા લોકો જે યાદ રાખી શકે પાસ્ટ જીવન, એના બર્થમાર્ક ઉપરથી એના છેલ્લા જીવનની ખબર પડે છે. બધાને આવી યાદગીરી નથી હોતી, નહીં તો મોટા ભાગના જે મર્ડરના કેસ હોય એ એમ જ ઉકલી જાય, રાઈટ. સો દેટ ઇઝ નોટ ધ પોઈન્ટ આઈ વોન્ટ ટુ મેક. પણ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે, ભગવાને જે ગીતામાં કીધું છે, વી આર નોટ ધ બોડી, વી આર ધ સોલ. આ બધા પ્રોફેસર ટીવન્સના જે વિશ્વવિખ્યાત બુકો છે, જેને કહેવાય બેસ્ટ સેલિંગ બુક્સ, યુ કેન રીડ ઇફ યુ હેવ ટાઈમ, વેર રીઇન્કાર્નેશન એન્ડ બાયોલોજી ઇન્ટરસેક્ટ્સ, ધેન 20 કેસીસ સજેસ્ટિવ ઓફ રીઇન્કાર્નેશન, બધું R&D કરીને, રાઈટ. તો આજે આપણે અહીંયા આગળ we will stop our discussion here. We are not the body, we are the soul, right? Hare Krishna. તો આજે આપણે અહીંયા અંત કરીશું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. કાલે બધાને મારી વિનંતી છે કે જેને બી શક્ય હોય બધા જ પહેલા જે 10 મિનિટ પહેલા માળા કરવાની છે એમાં જોડાય, અને જેને બી શક્ય ના હોય અને શક્ય હોય તો એક એક્સ્ટ્રા માળા બી લોકો દિવસમાં કરે, અને આપણે ચાલુ કરીએ જેથી આપણે જે બી અહીંયા ભેગા થયા છીએ આ અવસરનો ફાયદો ઉઠાવી શકીએ. હરે કૃષ્ણ. નિવેદિતા માતાજી, can we conclude the session? હરે કૃષ્ણ. થેન્ક યુ ફોર જોઈનિંગ. કાલે 7:30 ચાલુ કરીએ છીએ આપણે. યસ, we'll gather. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ.
ધન્યવાદ પ્રભુજી. ધન્યવાદ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. આ પુસ્તકોના નામ શક્ય હોય તો આમાં મૂકી શકાશે? પાર્ટિસિપન્ટ્સ ની વાત કરો છો? દરેકે દરેક રાખ્યું છે, અંજીર છે ને